वादी पाश्चात्य देशातारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्त वृंदा। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। श्रीला प्रभुपाद की जय। जय श्री कृष्ण। हरे कृष्णा। हरे कृष्ण माताजी। धन्यवाद माताजी। हरे कृष्ण। जय श्री कृष्ण टू सर्वेने। ચાલો આજે આપણે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય 3 જેનું નામ છે કર્મયોગ। હવે પહેલા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે ભગવાન શ્રી કૃષ્ણને કે અર્જુને કહ્યું, હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા શા માટે પ્રેરી રહ્યા છો? હવે દરેક અધ્યાયનું એક લિંક હોય છે। એવું નથી કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે અર્જુનને જ્ઞાન આપી રહ્યા હતા ત્યારે પેલા કહે છે કે હવે હું પહેલો અધ્યાય કહું છું, હવે હું બીજો અધ્યાય કહું છું, હવે હું ત્રીજો અધ્યાય કહું છું, એવી રીતે નથી। એ એક કન્ટિન્યુઅસ ફ્લોમાં બંને વચ્ચે સંવાદ ચાલે છે અને એ સંવાદ રૂપી જ્યારે જેમ આપણે સ્ટાર્ટિંગમાં જોયું હતું કે શિષ્યના બી 3 લક્ષણ હોય છે। પેલા સરેન્ડર થવો, પછી જ્ઞાન માટે વિનંતી કરવી અને પછી જે જ્ઞાન પ્રદાન કરે ગુરુ એમાંથી જે કાંઈ પણ એના પ્રશ્ન હોય પ્રશ્નો કરવાના અથવા કન્ફ્યુઝન ને ડાઉટ ક્લિયર કરવાનો। તો બીજા અધ્યાયમાં 49મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એકવાર એક કમ્પેરિઝન કરે છે અને એ કમ્પેરિઝન કરતા નાનકડું કહે છે કે ભાઈ જ્ઞાન યોગ વધારે સુપીરિયર છે કર્મયોગ કરતા। એટલા અર્જુનના મનમાં એ શ્લોકને યાદ રાખીને પ્રશ્ન ઉભો થાય છે કે ભાઈ જો ભગવાન તમે મને આમ કહો છો તો પછી તમે મને આ ઘોર કર્મ કરવામાં શું કામે પ્રેરિત કરો છો? કારણ કે એ સમજી જાય છે કે હવે આપણે બીજા શ્લોકમાં હજી સરસ રીતે સમજશું કે આ પ્રશ્ન હજી એને શું કામ એમ થાય છે, એ હજી ઓર ક્લિયર કરવા માટે આગળ પૂછે છે। તો આ રીતે આપણે જોઈએ કે દરેક અધ્યાયમાં જે શરૂઆત હોય છે એ કંઈક પાછલા અધ્યાયના કનેક્ટિંગ લિંક રૂપે અથવા તો અર્જુનના પ્રશ્ન રૂપે અને અર્જુનનો પ્રશ્ન બી ભગવાન શ્રી કૃષ્ણ જે કીધું હતું એમાંથી જ ઉદ્ભવે છે અને એના ઉત્તરમાં કન્ટિન્યુએશનમાં આપણે અલગ અધ્યાય શરૂ થાય છે અને ચાલે છે અને એક ટોપિક પ્રમાણે આપણે અધ્યાયના બધા ભાગ પાડેલા છે। હવે પછી આ પ્રશ્ન પૂછે છે, હજી જોઈએ બીજા શ્લોકમાં અર્જુન બીજું પૂછે છે એ જ રીતે કે આપના દ્વિઅર્થી ઉપદેશોથી। હવે આ દ્વિઅર્થી એને કેવી રીતે લાગ્યા? કારણ કે એક તો 49મા શ્લોકમાં એ કીધું અને બીજી રીતે દ્વિઅર્થી એને એ રીતે લાગ્યું કારણ કે 11મા શ્લોકથી લઈને 30મા શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણ ટોટલી આત્માનું જ્ઞાન આપે છે। જે આપણે ગઈકાલે જોયું, એકવાર આપણે અલગ રીતે સરસ રીતે એ બી જોઈ લીધું કે આપણે પોતે શરીર નથી પણ આત્મા છીએ। હવે આ 11મા શ્લોકમાં આત્માનું જ્ઞાન આપ્યું ટોટલી અને પછી 38મા શ્લોકથી લઈને 53મા શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણને કર્મ માટે સમજાવે છે। એટલે કે સ્વધર્મ કેવી રીતે નિભાવવો, તારો જે સ્વધર્મ હોય એ તારે કર્મ કરવું જોઈએ એ સમજાવે છે અને એ પણ આપણે ક્લિયર કરવા માટે આપણે 2 દ્રષ્ટાંત બી લીધા હતા। હનુમાનજીનો દ્રષ્ટાંત લીધો જે ભગવાન રામની સેવા કરવામાં કરે છે અને આપણે વિભીષણનો બી દ્રષ્ટાંત લીધો। તો આ રીતે બે એને કન્ફ્યુઝન ઉભા થયા કે ભાઈ મારે જ્ઞાનનો રસ્તો અપનાવવો, પરમાત્માની પ્રાપ્તિનો રસ્તો અપનાવવો, મને ત્યાં જઈને મારે ધ્યાન ધરવું ભગવાનનું કે પછી મારો અત્યારે સ્વધર્મ નિભાવવો। એટલે આ રીતે એને કન્ફ્યુઝન ઉભા થાય છે। એટલા માટે અહીંયા કહેવાય છે કે દ્વિઅર્થી, કે આવી રીતે ડબલ અર્થ તમે વાળે જે વાત કરી એનાથી મારું કન્ફ્યુઝન ઓર પેદા થયું છે। એક તો ઓલરેડી કન્ફ્યુઝનમાં હતો જે આપણે પેલા અધ્યાયમાં જોઈ લીધું। એટલા માટે કે છે મારી મતિ મૂંઝાઈ ગઈ છે, તેથી કૃપા કરીને નિશ્ચયપૂર્વક જણાવો કે આમાંથી અમારે હિતાવહ શું છે અથવા મારા માટે કલ્યાણકારી શું છે અને મારે શું કરવું જોઈએ। એટલે આ 2 પ્રશ્ન દ્વારા અર્જુન પોતાનો કન્ફ્યુઝન ક્રિએટ કરવા માટે ડાઉટ ક્લિયર કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણને પ્રશ્ન પૂછે છે અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ હવે એને કર્મયોગ ઉપર બધું સમજાવે છે। એટલા માટે આ અધ્યાયનું નામ આપણે કર્મયોગ છે। હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ એને શું જવાબ આપે છે। પેલા જે 2 પ્રશ્નો છે ને એક આપણે પિક્ટોરિયલ રિપ્રેઝન્ટેશન જોઈ લઈએ। જેમ કે પેલા આ તમે કીધું કે જ્ઞાનમાં જ છે, આ કે છું કે મારે કર્મયોગ કરવો જોઈએ, સ્વધર્મ નિભાવવો જોઈએ, એવી રીતે 2 અલગ રસ્તા છે। તો અર્જુન પૂછે છે કે ભાઈ તમે મને એક જ ચીજ કહો મારે શું કરવું જોઈએ। આ રીતે પેલા એને જ્ઞાન યોગ મેળવો, પછી એના કર્મયોગ મેળવો। હવે એ કહે છે કે તમે એકમવાદ એટલે કે મને એક જ ચીજ જણાવો જે મારા માટે હિતકારી હોય, મારા માટે કલ્યાણકારી હોય। તો હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ શું જવાબ આપે છે।
અમારે કવર થઈ જાય છે. ઓકે, સુપરમાં આવે ને એનાથી આ લખેલું નહીં કવર થઈ જાય એટલે વંચાય નહીં બરાબર. ઓકે, હા, તો ભગવાન શ્રી કૃષ્ણ ચોથા શ્લોકમાં કહે છે, ના તો ફક્ત કામથી દૂર રહીને વ્યક્તિ પ્રતિક્રિયાથી મુક્તિ મેળવી શકે છે. એટલે કે કામથી દૂર રહીને, એટલે કે માની લો અર્જુન ત્યારે એમ વિચારત કે ચાલો હવે હું અહીંયાથી વયો જાઉં, હવે મારે યુદ્ધ નથી લડવું કારણ કે મારા માટે જ્ઞાન વધારે શ્રેષ્ઠ છે, ભગવાન કીધું એ પ્રમાણે, એટલે કે એનાથી ભાગી જાય. તો જેમ ભગવાન શ્રી કૃષ્ણ એને કીધું હતું કે ભાઈ તારો તો સ્વધર્મ નહીં નિભાવ અને ત્યાં તું યુદ્ધ છોડીને વયો જઈશ તો લોકો તારી કેવી ટીકા ને બધું કરશે અને એ તો તારા માટે ઓર ખરાબ સ્થિતિ થશે. ક્ષત્રિય માટે તો ઓર ખરાબ સ્થિતિ કહેવાય. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પેલા એને કહે છે કે ફક્ત કામથી દૂર રહીને અથવા ભાગી જવાથી કે એને આપણે છોડી દેવાથી કે ભાઈ કોઈ માણસ કે ભાઈ ચાલો હું સંસારી માણસ છું, હવે હું કઈ કર્મ વર્મ કઈ નહીં કરું અને ચૂપચાપ આરામથી શાંતિથી બેઠો રહીશ, તો શું એને મુક્તિ મળવાની છે? ડેફિનેટલી નોટ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પ્રતિક્રિયાથી પણ મુક્તિ મેળવી શકાશે નહીં. પછી કે ના તો ફક્ત ત્યાગ દ્વારા કોઈ સંપૂર્ણતા પ્રાપ્ત કરી શકે છે. હવે આ પણ કેવી રીતે થાય? કોઈ માણસ માની લો સંસાર બધું છોડી અને જંગલમાં જઈને બેસી જાય અને જેમ ભગવાનની તપસ્યા કરવા લાગે, ભગવાનની આરાધના કરવા લાગે, સાધના કરવા લાગે અને એ રીતે ભગવાનની પ્રાપ્તિ માટે પ્રયત્ન કરે, તો પણ શું એ સંપૂર્ણ રીતે થઈ શકે? એ પણ ન થઈ શકે, કારણ કે એમાં પણ હોઈ શકે ને મનમાં જે બધી ઇન્દ્રિયો સુખ માટે જે છે, શરીર સુખ માટે જે ઇન્દ્રિયોના વિષયો છે એના ઉપર તેને જે પૂરેપૂરો કાબુ નથી મેળવ્યો, ખાલી અહીંયાથી ભાગીને વયો ગયો અને વયો ગયો એક જાતનું કર્મમાંથી છુટકારો મેળવવા માટે. હોઈ શકે ત્યાં જઈને પાછું કઈ બીજું કંઈક કર્મકાંડ કરે જંગલમાં બી જઈને. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે એમાંથી પણ સંપૂર્ણતા પ્રાપ્ત થઈ શકે નહીં. પછી હજી આગળ સમજાવતા કહે છે, એક દ્રષ્ટાંત બી આપે છે કે જે ઇન્દ્રિયો તથા ક્રિયાના અવયવો પર નિયંત્રણ રાખે છે, પરંતુ જેનું મન ઇન્દ્રિય પદાર્થો પર નિવાસ કરે છે તે ચોક્કસપણે પોતાને ભ્રમિત કરે છે અને તેને દંભી કહે છે. હવે એક અહીંયા પિક્ચર જ એક ઘણું બધું ચીજ આપણને સમજાવી જાય છે. આજે અહીંયા તમે જોજો એક સાધુ બાવાનો ફોટો છે જેની મોટી દાઢી છે, ભગવા વસ્ત્રો પહેરી લીધા છે, માળા પહેરી લીધી છે, શાલ બી ઓઢી લીધી છે, બધું કરી લીધું છે, કમંડળ બી છે હાથમાં ભિક્ષા માંગવાને બધું કરવા માટે, પણ આપણને આ કોઈ સાધુ લાગે? ડેફિનેટલી આપણે એક જાતનું નાટક કરતો હોય, દંભ કરતો હોય એવું લાગે આપણને, કારણ કે જે આવે એના હાથમાં જો સિગરેટ છે, સ્મોકિંગ કરે છે, પ્લસ હાથમાં મોબાઈલ છે, ભૌતિક દુનિયાથી હજી વિખૂટો પડ્યો નથી, કન્ટિન્યુઅસ એના કોન્ટેક્ટમાં અને સંપર્કમાં તો છે જ. તો આ માણસ શું ભગવાનની સાધના કરતો હશે, શું ભગવાનની તપસ્યા કરતો હશે? અને પ્લસ હાથમાં બે મોટા મોટા કડા ને બધું છે, નવગ્રહની માળા ને બધું પહેરેલું છે, તો આપણને એક જાતનો આમ ખોટો દંભી ટાઈપનો નાટક જેવો જ લાગે આપણને. તો એ રીતે પણ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે જે માણસો પોતાના ખાલી ઇન્દ્રિય અને એના ક્રિયાના અવયવો પર નિયંત્રણ રાખે છે, એટલે કે એને દબાવી દે છે, એને કાબુમાં નથી રાખતો, પણ એને એક ફોર ધ પોઈન્ટ ઓફ મોમેન્ટ માટે એને દબાવી દીધો એ રીતે. પરંતુ જેનું મન ઇન્દ્રિય પદાર્થો પર નિવાસ કરે છે, હજી અંદરથી ઈચ્છા નથી ગઈ. આપણે ગઈકાલે પણ એક આના જેવો શ્લોક જોયો હતો કે ભાઈ જ્યાં સુધી મનમાંથી બધી ઈચ્છાઓ ન ખરી પડે ત્યાં સુધી આ બધું જે છે ને એ જાતનું નાટક જ છે, દંભ છે, અને બીજાને પણ એ ભ્રમિત કરે છે. જેમ કે આ માણસ છે ને બીજાને પણ કન્ફ્યુઝન કરે કે ભાઈ આવી રીતે કેવું સારું હોય. તો આ રીતે પોતે પણ ભ્રમિત છે, પોતે પણ પોલ્યુટેડ છે, બીજાને પણ આવી રીતે ડાઉટ ને કન્ફ્યુઝનમાં નાખે છે અને ડેફિનેટલી ખોટો દેખાડો કરે છે. તો આ રીતે જ્યાં સુધી આપણા મનમાંથી બધી ઇન્દ્રિય વિષયો ન જાય ત્યાં સુધી આપણે તપસ્યા બી ન કરી શકીએ અને બધા કર્મોમાંથી છુટકારો બી આપણે ન મળી શકે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ છઠ્ઠા શ્લોકમાં એ ક્લિયર કરે છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ તેજસ પ્રભુજી. આપ ચેટ બોક્સ જોઈ લેજો તેજસ પ્રભુજી, જરાક હું જોતો નથી. હા પ્રભુજી. હવે પછી આગળ ભગવાન શ્રી કૃષ્ણ 7મા શ્લોકમાં કહે છે, પરંતુ જો હવે આવી રીતે બંનેનો ભગવાને કહી તો દીધું કે કર્મથી ભાગવા માટે બી છુટકારો નથી, મુક્તિનો રસ્તો નથી, અને આવી રીતે જો ઇન્દ્રિયોનું દમન કરીને અથવા એનું ટોટલી કંટ્રોલ કરીને કરો તો જ બરાબર છે, અધરવાઇઝ ખોટી દબાવવાથી નહીં તો પાછી સ્પ્રિંગ નીચે મૂછડે, એનાથી બી છે નહીં રસ્તો. તો પછી રસ્તો શું છે? એટલા માટે હવે 7મા શ્લોકમાં રસ્તો દેખાડે છે. પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય, નિષ્ઠાવાન એટલે શું કે ભાઈ જેની આપણે કહી શકીએ ભાઈ ડિઝાયર એટલે કે ઈચ્છા જે છે ભગવત પ્રાપ્તિ માટે એકદમ દ્રઢ નિશ્ચય કરેલો છે, એને આપણે નિષ્ઠાવાન કહી શકીએ, જેને કહીએ ફેઇથફુલ માણસ. નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે. હવે અહીંયા જો શું ભગવાન શ્રી કૃષ્ણ વર્ડ યુઝ કરે છે કે મન દ્વારા,
એટલે કે ઇન્દ્રિયોના વિષયો, શરીર સુખ માટે બધાને શું છે, પોતાના મનથી વશમાં કરે છે. એમ નહીં કે એને બહારથી ખાલી દબાવી દે છે. કોઈ કે મીઠાઈ નહીં ખાવાની, હા ભાઈ ઠીક છે મીઠાઈ નહીં ખાવ, પણ મનમાંથી મીઠાઈ ખાવાની ઈચ્છા તો છે જ ને હજી. તો દેટ મીન્સ જ્યાં સુધી મનમાંથી ઈચ્છા ન જાય કે ના ભાઈ મારે મીઠાઈ નથી ખાવી, એમ મન જ બનાવી લીધું કે ભાઈ ચાલો પતી ગયું. તો આ રીતે કહે છે કે મનથી દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે. અને અનાસક્ત થઈને કર્મયોગ, અનાસક્ત થઈને એટલે કે ભાઈ કોઈ ઇન્ટરેસ્ટ નહીં, એવી રીતે આમ કે ભાઈ ઠીક છે મારે કરવું છે એટલે હું કરું છું, મારે એઝ અ મેટર ઓફ ડ્યુટી, કર્મ કરવા ખાતર કરવાનું છે એટલે કરવાનું જ છે મારે. પણ એની માટે અનાસક્ત મીન્સ શું, આ કરીશ તો આમ થશે, આવી રીતે કરીશ તો એમ મને મળશે, આમ કરીશ તો મને આમ ફાયદો છે, એમ કરીશ તો એમ નુકસાન છે, એવું બધું નહીં. એટલે કે એને કહેવાય અનાસક્ત વગર, એટલે વિધાઉટ એની ડિઝાયર ઓફ એક્સપેક્ટેશન ઓર ફ્રૂટ્સ તમારે. અને કૃષ્ણમય ભાવનામાં એનો આરંભ કરે છે તો તે ઘણો ચડિયાતો છે. એટ મીન્સ આ ભાવનાથી જે માણસ કર્મ કરે, સૌથી પહેલા તો પોતાના મનને કંટ્રોલ કરે. કર્મ કરવાનું છે એટલે કરવાનું જ છે. અને એ કર્મ પણ શું, કૃષ્ણની ભાવના સાથે કરે કે ના ભાઈ મારે આ કર્મ ભગવાનને સમર્પિત કરવાનું છે અને અર્પિત કરવાનું છે, અને કોઈ પણ ફળની આશા રાખ્યા વગર કરે તો એ ચડિયાતો છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 7મા શ્લોકમાં સમજાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 8મા શ્લોકમાં કહે છે, તું તારું નિયત કર્તવ્ય કર્મ કર. ફરીથી એને એ જ કહે છે કે તારો જે સ્વધર્મ છે, તારું જે નિત્ય કર્મ છે એ તારે કરવાનું છે. અર્જુનનું નિત્ય કર્મ અથવા સ્વધર્મ શું હતું, તો કે ભાઈ રણભૂમિ ઉપર કોઈ એને લલકારે તો એની લલકાર સાંભળવાની અને એની સામે યુદ્ધ કરવાનું. અને એનો બીજો કૃષ્ણમી થઈને કર્મ કરવાનો શું હતું, તો કે ભાઈ યુદ્ધનું શું પરિણામ આવશે એ એને વિચારવાનું નથી, ખાલી પોતાનો ધર્મ નિભાવવાનો છે અને યુદ્ધ કરવાનું છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 7મા શ્લોકના પ્રેરિત થઈને આગળ હવે 8મા શ્લોકમાં એને કહે છે કે આ રીતે તું કર્મ કર, એટલે કે નિયત કર્તવ્ય કર્મ કર. નિયત એટલે કે પોતાના સ્વધર્મનું. પછી કર્તવ્ય કર્મ એટલે કે ભાઈ કોઈ પણ આશા રાખ્યા વગર, જેમ આપણે કીધું ને કે એઝ અ મેટર ઓફ ડ્યુટી, કર્તવ્ય સમજીને કરવાનું છે બસ. એ રીતે બંનેને મિક્સ કરીને ભગવાન શ્રી કૃષ્ણ હવે એને કહે છે નિયત કર્તવ્ય કર્મ કર. કારણ કે પછીનું રીઝન બી કહે છે, કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધુ સારું છે. એટ મીન્સ ડેફિનેટલી કર્મ તો કરવાનું જ છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ એનું બી રીઝન બતાવે છે, કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી. હવે કેટલું સરસ છે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે ભાઈ આપણે આ જે શરીર મળ્યું છે એ શરીરના નિર્વાહ માટે બી આપણે જે બેઝિક કર્મ હોય છે ને એ બધા કરવા જ પડે છે. બેઝિક કર્મ શું હોય છે, આપણે 5 કર્મ હોય છે. તો કે ભાઈ ખાવું, પીવું, સૂવું, મળમૂત્ર કરવો અને મેટિંગ કરવું. આ રીતે જે આપણા 5 કર્મ છે એઝ અ બોડીને એ જોવે છે, અને જે પોતાનું શરીર નિર્વાહ માટે, જીવન નિર્વાહ માટે પણ માણસે આ કર્મ તો કરવા જ પડે છે. આજે જેમ કે આપણે શ્વાસ લઈએ છીએ તો એ પણ એક કર્મ છે, ખાઈએ છીએ તો પણ એક કર્મ છે, મળમૂત્ર કરીએ છીએ તો પણ એ બધા કર્મ છે આપણે. એટલા માટે એ કર્મ તો આપણે કરવા જ પડે છે, એના વગર આપણને કોઈ છુટકારો નથી. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 9મા શ્લોકમાં, એ આપણને ફરીથી સમજાવે છે કે ભાઈ બલિદાન રૂપે આપણે કર્મ કરવા જોઈએ, ભગવાનને અર્પણ કરવા જોઈએ બધા કર્મ. એ કેવી રીતે કરવા એ સમજાવે છે. વિષ્ણુના બલિદાન તરીકે કરેલું કામ કરવું પડે છે. એટલે કે આપણે જે કાંઈ પણ સૌથી પહેલા તો મનને કંટ્રોલ કરીને, ઇન્દ્રિયોને વશમાં કરીને, એઝ અ મેટર ઓફ ડ્યુટી બધા કર્મ કરવાના, અને બધા કામ કરીને પછી આપણે ભગવાન શ્રી કૃષ્ણને આપણે અર્પિત કરવાના, અને સાથે સાથે કોઈ પણ આપણે ફળની ઈચ્છા અથવા નહીં રાખીને એ કર્મ કરવાના. આ બધી એક જાતની આપણને કન્ડિશન્સ મળી જાય છે. એટલા માટે આ ચેપ્ટર નામ છે કર્મયોગ, કે આપણે કર્મ જે કરીએ છીએ ને કેવી રીતે કરવાના છે આપણે. હવે પછી કહે છે કે વિષ્ણુના બલિદાન તરીકે કરેલું કામ કરવું પડે છે. અન્યથા એટલે જો ન કર્યું હોય તો, એટલે કે ભગવાનને આપણે અર્પિત ન કર્યું હોય, સમર્પિત ન કર્યું હોય તો એનું રિઝલ્ટ બી બતાવે છે. અન્યથા કામ આ ભૌતિક વિશ્વમાં બંધનનું કારણ બની જાય છે. હવે ભૌતિક વિશ્વના બંધનનું કારણ બની જાય છે એનો મતલબ શું? દેટ મીન્સ કે આપણે જે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિનું જે ચક્કર છે એમાં ફરીથી પાછું આપણે આવવું પડશે. આપણે જે કર્મ કર્યા, માની લો આપણા જ ભોગ માટે કર્યા, આપણા જ ઈચ્છા માટે કર્યા, આપણી જ ઇન્દ્રિય તૃપ્તિ માટે કર્યા, આપણા જ ઇન્દ્રિય વિષય માટે તૃપ્ત કરવા માટે કર્યા, અને ભગવાનને આપણે ક્યાં અર્પિત કર્યું નહીં, અને બધું એ રીતે કરતા ગયા, તો પાછું આપણે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ ચક્કરમાં ફરવું પડશે. એટલા માટે કહે છે કે એ વિશ્વમાં બંધનનું કારણ બની જશે, આપણે ફરીથી આમાં પાછા બંધાઈ જશું. તેથી હવે પછી કહે છે, હે કુંતી પુત્ર, તેના સંતોષ માટે એટલે કોના સંતોષ માટે, તો કે ભગવાનના સંતોષ માટે તમારી નિયત ફરજ કરો, અને તે રીતે તમે હંમેશા બંધનથી મુક્ત રહેશો. એટલે કે જ્યારે આપણે ભગવાનના સંતોષ માટે એ રીતે બધા કર્મ કરીએ,
કૃષ્ણમય ભાવથી આપણે બધા કર્મ કરીએ અને બધા કર્મ જ્યારે આપણે એને અર્પિત કરી દઈએ ત્યારે આપણે બધા બંધનમાંથી મુક્ત થઈ જઈએ. સૌથી મોટું બંધન આપણને શું હોય છે કે ભાઈ આપણને ડર શું હોય છે કે ભાઈ આપણી આગલી ગતિ કેવી રીતે થશે, આગલો જન્મ કેવી રીતે મળશે, તો એ બધામાંથી આપણને મુક્ત મળી શકે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 9મા શ્લોકમાં આપણને સમજાવે છે કે ભાઈ કર્મ કેવી રીતે કરવું જોઈએ, કયા ભાવથી કરવું જોઈએ, અને જો એવી રીતે ન કરીએ તો એનું રિઝલ્ટ શું છે. હવે 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, દેવતાઓ બલિદાન દ્વારા પ્રસન્ન થાય છે, તમારા પર કૃપા પણ કરશે અને આમ પુરુષો વચ્ચેના સહકારથી જનતાને સમૃદ્ધિ આપીને બધા પર શાસન કરશે. હવે આ પહેલી વાર આપણે ભગવદ્ ગીતામાં દેવતાઓ વર્ડ આવે છે. હવે આનો પણ આપણે મિનિંગ થોડું સમજી લેશું. આના આગલા શ્લોકમાંથી ઓર આપણે ક્લિયર થશે. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ એમ છે કે જ્યારે આ રીતે આપણે કર્મ કરીએ છીએ ભગવાનને અર્પિત કરીને, કૃષ્ણમય ભાવનાથી અને એને સમર્પિત કરીને જ્યારે બધા કર્મ થાય છે, એને બલિદાન રૂપે આપણે બધા કર્મ કરીએ છીએ, ત્યારે એ લોકોની કૃપા દ્રષ્ટિ આપણા ઉપર થાય છે. અને કૃપા દ્રષ્ટિ કેવી રીતે થાય છે એ ભગવાન શ્રી કૃષ્ણ આગલા શ્લોકમાં આપણને સમજાવે છે. અને પછી એક સાથે બીજું આપણને કહે છે કે આ રીતે પુરુષો વચ્ચેના સહકારથી, એટલે પુરુષો વચ્ચેના એટલે શું, દેવી દેવતાઓ અને આપણે બધા અહીંયા જન સમુદાય જે બધા માણસો છે બંનેના સહકારથી. કારણ કે સૌથી પહેલા તો આપણે બધા કર્મો ભગવાનના દેવી દેવતાઓને સમર્પિત કર્યા, એટલે દેવી દેવતાઓ ખુશ થયા, એ લોકોએ આપણને કૃપા કરી, એટલે કે બંનેનું એક કોમ્બિનેશન થયું અને બંનેનું એક જાતનું કોઓપરેશન થયું, સપોર્ટ થયો. એટલા માટે સહકારથી જનતાને સમૃદ્ધિ આપીને બધા પર શાસન કરશે. એટલે કે આપણે જેટલા જન સમુદાય છે બધા એકબીજાના કોઓપરેશનથી બધા ખુશ રહેશે. હવે આ આખી સાયકલ કેવી રીતે ચાલે છે ને એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે. પછી 12મા શ્લોકમાં કહે છે, જીવનની વિવિધ જરૂરિયાતો દેવતાઓ બલિદાનથી સંતુષ્ટ થઈને પૂરી પાડે છે. હવે આપણા જીવનની અલગ અલગ બધી જરૂરિયાતો હોય છે. જેમ કે આપણે બેઝિક નેસેસિટી કીધી ને, આપણે ખાવું પીવું, પછી આપણે મળત્યાગ કરવો, એ બધું. હવે જીવવા માટે શ્વાસ લેવો, પ્રકાશ જોવે, જેમ કે આપણે ખાવા પીવા માટે વનસ્પતિને બધી ઉગે, એ બધા ઉગવા માટે સૂરજ પ્રકાશ જોવે, હવા જોવે, જળ જોવે આપણને. તો એ રીતે શું છે, અલગ અલગ બધા દેવી દેવતાઓ હોય છે. જેમ આપણે કહીએ ને કે પ્રાઇમ મિનિસ્ટરનું એક કેબિનેટ ઓફ મિનિસ્ટર્સ હોય અને બધાને એક એક મિનિસ્ટરને એક એક પોર્ટફોલિયો આપી દીધો હોય, અને ઉપરમાં સૌ પ્રથમ ઉપરમાં પ્રાઇમ મિનિસ્ટર હોય. તો અહીંયા તમે ફોટામાં જોશો, જેમ કે ઉપરમાં કૃષ્ણ ભગવાનનો ફોટો છે અને એની નીચે માની લો બધા અલગ અલગ દેવી દેવતાઓ છે. જેમ કે આપણે સૂર્ય દેવતા છે, પવન દેવતા છે, અગ્નિ દેવતા છે, પછી આપણે અહીંયા લક્ષ્મીજીનો ફોટો છે. આ રીતે બધા દેવી દેવતાઓ હોય છે જેનો અલગ અલગ ડિપાર્ટમેન્ટ હોય છે. અને આપણે જે કર્મ કરીએ છીએ એ આપણે આપણી બધી દેવી દેવતાઓથી આપણને જે વિવિધ જરૂરિયાતો છે એ જરૂરિયાતો બધી પૂરી થાય છે. આપણને પાણી મળે છે, આપણને વાયુ રૂપમાં એમાંથી ઓક્સિજન મળે છે, સૂર્યનો પ્રકાશ મળે છે, એનાથી વનસ્પતિ ઉગે છે, વનસ્પતિને પછી આપણે પાછી બનાવીને આપણે ગ્રહણ કરીએ છીએ, અને એ બધા પ્રમાણે આપણું શરીર નિર્વાહ અને જીવન નિર્વાહ ચાલે છે. જે બેઝિક નેસેસિટીઝ છે એ બધી આપણને ઘણી ખરી નેચર આપણને પૂરી પાડે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જીવનની વિવિધ જરૂરિયાતો દેવતાઓ બલિદાનથી સંતુષ્ટ થઈને પૂરી પાડે છે. આપણે પહેલા એ પ્રમાણે કર્મ કર્યું અને એ પ્રમાણે દેવી દેવતાઓ ખુશ થયા અને આપણને કૃપા દ્રષ્ટિ કરી અને એ રીતે આપણને આપણી જરૂરિયાતો પૂરી પાડી. પરંતુ જે બદલામાં દેવતાઓને અર્પણ કર્યા વિના આવી ભેટોનો આનંદ માણે છે તે ચોર છે. હવે માની લો એક આપણને દ્રષ્ટાંત આપવું, અહીંયા એક દાખલો લઈએ એક નાનકડો. માની લો એક માણસ છે જે કોઈક આંબાના બીજ કે કંઈક લઈ આવ્યો અને ખરીદી અને એને પોતાના ઓલામાં બીજ વાવ્યા. હવે આંબાને ઉગતા તો ઘણા વર્ષો લાગી જાય, ઘણી વાર તો નેક્સ્ટ જનરેશનને બી એના ફળ મળે. તો આ રીતે એની બીજ વાવી, એની સારી એવી કેળવણી ને બધું દે છે અને ઘણા વર્ષો સુધી પછી આસ્તે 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 કરીને આંબો પાકી જાય છે. આંબો પાકી જાય છે, ફળ દેવાની તૈયારી આવવાની છે. માની લો પછી ફળ બી આવી ગયા. હવે જેવા ફળ આવી જાય છે, કેરીને બધી પાકેલી આવી જાય છે. હવે આ માણસ ત્યાંથી એ કેરીને બધાને તોડી અને પોતે એકઠી કરે છે. હવે જેવી ફળ પોતાને મળી રહ્યું છે, પોતે લીધું છે અને ગ્રહણ કરવા જાય છે, ત્યાં માની લો ભગવાન શ્રી કૃષ્ણ આવી જાય છે અને કહે છે કે ભાઈ આ બધા ફળ તો મારા છે, આના ઉપર અધિકાર તો મારો છે અને મારા થકી જ આ બધા ફળ આવ્યા છે. હવે ઓલા માણસને તરત થાય કે ભાઈ કેવી રીતે હોય, બીજ હું લાવ્યો, મેં જમીનમાં એની વાવણી કરી, મેં એને ભરણ પોષણ કર્યું, જીવનનું બધું ખોદકામ, જમીન ઉપર બધી ખોદકામ ને બધું મેં કામ કર્યું, સરસ મજાની એની સાર સંભાળ લીધી, બે ડેલી એને પાણી નાખતો, મોટો થયો, બધું કર્યું. તો આટલું બધું સાંભળ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હવે એના સવાલ કહે છે કે ભાઈ બધું ચાલ તારી વાત સાંભળી લીધી, આ જે બીજ છે એ કોણે બનાવ્યું છે?
જે જમીનમાં જે તમે વાવણી કરી જમીન કોણે બનાવી છે? પાણી કોને? તે પાણી તું કહેશ કે મેં એને પાણી આપ્યું, તો કે પાણી કોને બનાવ્યું છે? સૂર્યપ્રકાશ મળ્યો તો સૂર્ય કોણ છે? તો કે હું જ છું. આ બધું ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ આખી સૃષ્ટિ બનેલી છે. ઇવન તને પોતાને કોણે બનાવ્યો છે? એ માણસને, તો કે મેં જ બનાવ્યો છે. તો હવે આવી રીતે જયારે આપણે આ ભાવનાથી જો આપણે એ ભગવાનને અર્પણ કર્યા વગર, ભગવાનને આપણે થેન્ક્સ કીધા વગર, અને જે કાંઈ પણ આપણે એક નાની મોટી જે મહેનત કરી હોય, જે આપણી પોઈન્ટમાં આપણા આખા કન્ટ્રીબ્યુશન હોઈ શકે એ ફળ ઉગવામાં, તો આપણે આજે માની લો બીજ તો ઘણા બધા વાવ્યા હશે, કે માની લો એક જ આંબો પાક્યો કે 2 આંબા પાક્યા કે 4 આંબા પાક્યા, બધામાંથી તો ઝાડ નો પાક્યા. તો એ રીતે પણ તો છે. તો આ રીતે આપણે કહી શકીએ કે ભાઈ જ્યારે પણ આપણે આવી છે કે આપણને કોઈ ફળ મળે બી, ભગવાનની કૃપા દ્રષ્ટિ બી થાય, તો સૌથી પહેલા આપણે અર્પણ કરવાનું છે, ભગવાનને આપણે સમર્પિત કરવાનું છે, અને એમાંથી આપણે પ્રસાદ રૂપે આપણી જરૂરિયાત પૂરતું આપણે ગ્રહણ કરવાનું છે. આ રીતે આનો કહેવાનો મતલબ છે. પણ આ રીતે જો બધું કોઈ ન કરે અને જે ફળ મળે આવો લાવ પોકેટમાં મૂક્યો અને પોતે ગ્રહણ કરીને પોતે ખાવા માંડ્યો અને બધું ભોગવવા માંડ્યો અને બધું એન્જોય કરવા માંડ્યા, અને ભગવાનને કઈ ભૂલી જ ગયો અને થેન્ક્સ ન કે કઈ ન કરે, સમર્પિત ને અર્પણ કરવાની તો વાત જ દૂર રહી. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ બધું કર્યા વિના આવી ભેટોનો, એટલે કે માની લો ફળને પાછું યાદ કરજો, આવી ભેટોનો આનંદ માણે છે તે ચોર છે. ધેટ મીન્સ ડેફિનેટલી આપણે ચોરી જ કરી કહેવાય ને. આજે હવે બીજું પ્રેક્ટિકલ લાઈફ રીતે આપણે એક એક્ઝામ્પલ લઈએ. બીજો માની લો તમે આપણે કોઈક માણસને સારી એવી નોકરી આપી દીધી, બધું આપી દીધું, અને એ માણસ સારો એવું સંપન્ન થયો તમારા થકી ને બધું થયું થકી, અને એની પાસે ઘણું બધું થયું. હવે એ માણસ તમને આવીને થેન્ક્સ બી ન કે, જેને તમે માની લો એ માણસને ઊભો થવામાં મદદ કરી, એને સીડ કેપિટલ આપી, જ્યાં જ્યાં એના પ્રોબ્લેમ્સ આવ્યા ત્યાં તમે એને મદદ કરી, આર્થિક મદદ કરી, બધી રીતે તમે એને મદદ કરી, ઘણા એવા બધા પ્રોબ્લેમ આવ્યા, બધી રીતે તમે એને મદદ કરી. હવે જ્યારે માણસ બે પાંદડે થાય છે અને તમને આવીને થેન્ક્સ બી ન કે, અને પોતે પોતાના હિસાબે ભોગવવા માંડે, અને પાછું ગામમાં બધાને શું કે, મારી મહેનત, મેં આમ કર્યું, હું આટલો ભણેલો હતો, મને આટલા પ્રોબ્લેમ આવ્યા, મેં બધા સોલ્વ કર્યા, મને આમ કર્યું, મેં એમ કર્યું, બધામાં મેં કરીને કરે, તો પછી ઓલા માણસ બી એમ જ થાય ને, એક જાતનો ચોર જ છે ને આ તો. આ રીતે પણ આપણે એ રીતે લઈ શકીએ કે બીજો આપણે બધું જે આપણે મળે છે આપણને ભગવાનની કૃપા દ્રષ્ટિથી જ મળે છે. અને એ પણ જો આપણે એને થેન્ક્સ કીધા વગર આપણે ચૂપચાપ એ રીતે ખાતા જઈએ અને મેં કરતા રહીએ કે મેં કર્યું બકરીની જેમ આપણે, તો આપણે પણ ચોર જ કહેવાઈએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ છે 12મા શ્લોકમાં. આ બહુ સરસ શ્લોક છે અને બહુ સરસ ચીજ આપણને આમાંથી સમજવાની છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભગવાનના ભક્તો તમામ પ્રકારના પાપથી મુક્તિ મેળવે છે, કારણ કે તેઓ ભગવાનને અર્પણ કર્યા પછી જ ભોજન કરે છે. અન્ય લોકો જે વ્યક્તિગત અર્થમાં આનંદ માટે ખોરાક તૈયાર કરે છે તે ખરેખર ફક્ત પાપ જ ખાય છે. આ રીતે પણ પછી ફરીથી ભગવાન શ્રી કૃષ્ણ ઓર થોડું ઇલેબોરેટ કરીને કહે છે કે જે માણસો ભગવાનના ભક્ત હોય છે અને ભગવાનમાં માને છે, ભગવાનની પૂજા અર્ચના કરે છે, ભગવાનની ભક્તિ કરે છે, ભગવાનની સાધના કરે છે, આરાધના કરે છે, એ લોકો ડેફિનેટલી જે કાંઈ પણ હોય છે એ બધું ભગવાનને અર્પણ કરીને પછી પ્રસાદ રૂપે ગ્રહણ કરે છે. હવે આ બધી ચીજ ભગવાન ખાવા ઉપરથી શરૂઆત કેમ કરે છે? કારણ કે સૌથી પહેલા તો આપણું શરીર છે ને, ખાધા વગર તો આપણું શરીર ચાલવાનું જ નથી ને. હવે એના માટે લઈને આપણને ભગવાન આખું સમજાવે છે કે આવી રીતે ખાવાનું એક આપણે આને દાખલો તરીકે લઈ શકીએ. હવે આપણે બધી પ્રેક્ટિકલ લાઈફમાં બી આપણે એને કનેક્ટ બી કરી શકીએ આપણે કેવી રીતે થાય છે. આગલા શ્લોક બધામાં આપણે એ બી જોશું કે આપણે આજની તારીખમાં આ બધી ચીજને આપણે કેવી રીતે આપણામાં કનેક્ટ કરવી જોઈએ. કે ચાલો ઠીક છે, ભગવાનને ભોગ ધરાવી દીધો, આપણે પ્રસાદ રૂપે બી લઈ લીધું, પણ બાકી બધી શું? બાકી બધી ઘણી બધી એવી ચીજ છે જેના માટે પણ આપણે ભગવાનને થેન્ક્સ કરવું જોઈએ. આ તો એક ખાલી સિમ્બોલિક રૂપ છે કે ભાઈ આવી રીતે આપણે ફૂડ ગ્રહણ કરવું જોઈએ આપણા શરીર નિર્વાહ માટે, નહીં તો આપણે પાપ ખાય છે, એ રીતે ભગવાન કહે છે. હવે 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આ આખી પ્રક્રિયા કેમ ચાલે છે ને એ આપણને સમજાવશે. બધા જીવનદેહ વરસાદથી ઉત્પન્ન થતા અનાજ પર આધાર રાખે છે. ડેફિનેટલી આપણે સર્વાઈવલ માટે ફૂડ તો જોવે જ. ખાધા વગર તો આપણે શરીર જ ન ચલાવી શકીએ, અને જો શરીર બી ન હોય તો ભગવાનની ભક્તિ બી આપણે કેવી રીતે કરીએ. હવે એ રીતે વરસાદ કેવી રીતે થાય છે, જેના એટલે કે ફૂડ બધું શેનાથી થાય, તો કે વરસાદથી થાય. વરસાદ શેનાથી થાય કે તો કે વરસાદ યજ્ઞના પ્રભાવ દ્વારા ઉત્પન્ન થાય છે, અને યજ્ઞ જન્માથાથી સૂચવેલ ફરજથી થાય છે.
અહીંયા જન્મતાથી સૂચવેલ ફરજ એટલે કે શું છે, આપણા બધા શાસ્ત્રો, વેદો એ બધામાં છે ને અલગ અલગ બધા ડિવિઝન કરેલા છે અને એ પ્રમાણે બધા માણસોની એક સ્પેસિફિક ડ્યુટી બી સૂચવેલી છે કે આ માણસ આવા કામમાં ને બધામાં પ્રવૃત્ત હોય છે. એ પ્રમાણેના શું કહેવાય, ગુણ પ્રમાણે અને એના સ્વભાવ પ્રમાણે ડિવિઝન થયેલા છે. એ પણ આપણે થોડુંક હજી આગળ ડિટેલમાં જોશું આગલા અધ્યાયમાં. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એક પેલા સાયકલ સમજાવી કે ભાઈ બધા જ ફૂડ ઉપર ડિપેન્ડ કરે છે. ફૂડ વરસાદથી થાય છે, વરસાદ યજ્ઞથી થાય છે અને યજ્ઞ કેવી રીતે થાય છે, તો કે માણસે જે બધા કર્મ કરે છે, જેનાથી પોતાની ફરજ સૂચવેલી છે, એ સૂચવેલો પ્રમાણે એ બધાને અર્પણ કરે છે અને ત્યાર પછી ભગવાન એની કૃપા દ્રષ્ટિ રૂપે, એ યજ્ઞના કૃપા દ્રષ્ટિ રૂપે વરસાદ લાવે છે. હવે આ આખી ચીજને આપણે છે ને આપણે ઇકોસિસ્ટમ સાયકલ કહી શકીએ. હવે ઇકોસિસ્ટમ સાયકલ આપણે છે ને પેલા પિક્ટોરિયલ રિપ્રેઝન્ટેશન થી સમજી લઈએ કે જેથી આપણને સમજવામાં ઓર સરસ રીતે ક્લિયર થશે. જેમ કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ આ બધા આપણા જેટલા વેદ શાસ્ત્ર છે એ બધાના રચયકર્તા છે, સંકલન કરતા છે, જે ભગવાન શ્રી કૃષ્ણ પોતે આપણને આગલા અધ્યાયમાં કહેશે, આપણને સમજાવશે. અને આ વેદો ને બધામાં છે ને આપણા બે છે, આપણે 4 વર્ણ છે અને 4 આશ્રમ છે. 4 વર્ણ ક્યાં છે, તો કે ભાઈ આપણે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. અને એ જ રીતે 4 આશ્રમ બી છે, જેમ કે બ્રહ્મચર્ય, ગ્રહસ્થ, વનપ્રસ્થ અને સંન્યાસ. એટલે આખોને કહેવાય છે વર્ણાશ્રમ. અને એ વર્ણાશ્રમ જે વર્ણ જે છે એ ગુણ અને સ્વભાવ અને પોતાની કાબિલિયત ઉપર બધા ડિવાઈડ થયેલા હોય છે, નહીં કે બર્થ દ્વારા કે ભાઈ બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ નહીં. એ આપણે આગલા અધ્યાયમાં ઓર સરસ રીતે આગળ સમજશું આપણે. તો હવે એ બધાને એક એક કર્મ કરેલા ડિસાઈડ કરેલા હોય છે. કે બ્રાહ્મણે બધાને જ્ઞાન આપવું, કારણ કે એ પોતે જ્ઞાનથી પૂરેપૂરો સંપન્ન હોય તો જ બીજાને જ્ઞાન આપી શકે. અને એવી રીતે બધા શુદ્ર બધાની સેવા કરવાની, વૈશ્ય થોડુંક વેપારી બધું કરે અને ખેતી વેતી કરે અને આ રીતે બધાના કર્મો છે. તો આ રીતે મનુષ્ય જ્યારે પોતપોતાની સ્પેસિફાઈડ જે ડ્યુટી છે, પોતાનો સ્વધર્મ છે, પોતાનું નિયત કર્મ છે, એ બધા નિયત કર્મ કરે છે. અહીંયા એક સિમ્બોલિક રીતે ખેતીનો આપણને ફોટો આપેલો છે અને એ જે કર્મ છે એ આપણા શાસ્ત્રમાંથી જ બધા વર્ણવાયેલા છે કે આ રીતે બધા માણસોએ કર્મ કરવા જોઈએ. હવે આ કર્મ કરીને બધા પછી શું કરે, એકવાર બધું માની લો ખેતી વેતી બધું થઈ ગયું પછી યજ્ઞ કરે. આ યજ્ઞ કરે એટલે કે તમને અહીંયા જે ફોટો જે છે કે ભાઈ આગનો ને એવી ટાઈપનો ફોટો છે અને બધા હવન ને હોમ ને બધું છે અને અહીંયા બધા દેવી દેવતાનો ફોટો છે અને આ બધા એ લોકો હવન કરે છે અને ભગવાનને પ્રાર્થના કરે છે, અર્ચના કરે છે અને પોતે જે કર્મ કર્યા છે એ પણ ભગવાનને બધાને સમર્પિત કરે છે. હવે એના ફળ સ્વરૂપ શું થાય છે, બધાને રિમૂવ કરી દઉં છું. ફળ સ્વરૂપ શું થાય છે, બધા દેવી દેવતાઓ ખુશ થાય છે અને કૃપા દ્રષ્ટિ કરે છે. હવે એ ખુશ થઈને કૃપા દ્રષ્ટિ કેવી રીતે કરે છે, તો કે ભાઈ વરસાદ આવે છે. આ ભગવાનની કૃપા દ્રષ્ટિ છે. હવે વરસાદ આવે છે એટલે પછી પાછું જે પોતે ખેતી કરી હતી એ પ્રમાણે બધું સરસ મજાનું ધાન બાન ઉગે છે અને ઉગીને પછી એ લોકો જે ધાન ઉગે છે એમાંથી સરસ મજાનું ખાવાનું બનાવે છે અને આ પણ ભગવાનને અર્પણ કરીને પછી એને પ્રસાદ રૂપે ગ્રહણ કરે છે. હવે આ આખી થઈ આપણે એ ટાઈમમાં આપણને જે કેવી રીતે આપણે યજ્ઞ કરવો ને એ બધાની સાયકલ ભગવાને આપણને સમજાવી. હવે આ ચીજને આપણે આજની તારીખમાં આપણે કેવી રીતે એપ્લાય કરવાની, તો કે ભાઈ સૌથી પહેલા તો ભગવાન શ્રી કૃષ્ણે બધા વેદોને બધાનું સંકલન કર્યું છે, એમાં તો આપણે કંઈ કહેવા જેવું છે નહીં, એ તો બધું બરાબર જ છે. હવે એનું આપણે વેદોનું બધાનું પઠન કરવું જોઈએ, જેમ કે વેદ અને ઉપનિષદ બધાનો સાર છે. આપણે ગીતામાં તો ભગવદ્ ગીતા આપણે વાંચવી જોઈએ, બધા એવા શાસ્ત્ર આપણે વાંચવા જોઈએ અને એ વાંચીને એમાંથી જ્ઞાન મેળવવું જોઈએ અને એ જ્ઞાન મેળવીને આપણો જે પ્રમાણે આજની તારીખમાં સ્વભાવ, ગુણ અને કાબિલિયત હોય એ પ્રમાણે આપણે પોતપોતાનો વ્યવસાય છે કે ભાઈ નોકરી છે કે ક્યાંય બી આપણે બધું ગોતી લેવું જોઈએ. અને એ ગોતીને આપણે માની લો આપણે શું કરવાનું, ભગવાનને સાથે સાથે આપણે યજ્ઞ કરવાનો. એટલે કે આપણે આજની તારીખમાં યજ્ઞ એટલે કે આપણી ઇન્દ્રિયોને આપણે વશમાં કરવાની, ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવવાનો, જે આપણે આગલા શ્લોકમાં બધામાં જોઈ લીધું. અને આપણે જે નિયત કર્મ આપણે જે કરવાનું છે એ નિયત કર્મ કરવાનું, ભગવાનની પ્રાર્થના કરવાની, પૂજા કરવાની, અર્ચના કરવાની અને એ રીતે બધો આપણો યજ્ઞ થઈ ગયો. એટલે કે સૌથી વધારે આમાં ઇમ્પોર્ટન્ટ છે આપણે ઇન્દ્રિય વિષયો અને શરીર સુખ માટે વધારે એમાં આપણે બિઝી કરવા કરતા એ લોકોને કંટ્રોલમાં આપણે રાખવો, એ આપણો મેઇન યજ્ઞ છે. અને એ યજ્ઞ કરતા કરતા સાથે સાથે આપણું નિયત કર્મ અને સ્વધર્મ બી આપણે નિભાવીએ અને એ કર્મ બધા આપણે ભગવાનને અર્પિત કરીએ. હવે એમાંથી આપણે બધું આ રીતે કર્યું હોય ત્યારે આપણને ઉપર કૃપા દ્રષ્ટિ થાય, વરસાદ થાય. એટલે કે અહીંયા આજની તારીખમાં કૃપા દ્રષ્ટિ વરસાદ રીતે શું થાય, તો કે ભાઈ આપણને
સેલેરી મળે, બિઝનેસ હોય તો પ્રોફિટ મળે, આપણે પૈસા કમાઈએ, બે પાંદડે થઈએ, બધું થાય. હવે એ જે પૈસા ને બધું મળે એનાથી આપણે આપણી જીવન જરૂરિયાતની બધી જે ચીજ વસ્તુ હોય, જે બેઝિક મિનિમમ નેસેસિટી હોય એ બધું આપણે ખરીદી કરીએ અને એ સાથે સાથે આપણે બધું ભગવાનને અર્પિત કરીએ અને ભગવાનને આપણે સમર્પિત કરીને ભોગ ને બધું તો સવારે આપણે ધરાવતા હોય બધું અલગ જ છે, પણ આપણી જે ઇન્કમ બી થતી હોય, મોનેટરી ઇન્કમ, જે દ્રવ્ય આપણે પૈસા કમાવતા હોઈએ, એ બધા પૈસામાંથી બી આપણે જેટલા સારો કાર્ય થઈ શકે એ બધા સારા કાર્ય બી આપણે કરીએ. આ રીતે ભગવાનને આપણે સમર્પિત કરીએ અને ફરીથી પાછી એ આખી સાયકલ ચાલે. તો આ આપણી આજની તારીખમાં કેવી રીતે આખી ઇકોસિસ્ટમ અથવા આપણી જે સાયકલ ચાલે છે એ આપણે સમજી શકીએ, આપણે એના સંદર્ભથી આપણે. હવે આ થઈ આપણે સાયકલ આપણી સમજી ગયા પછી આપણે આજની તારીખમાં યજ્ઞ માટે જોઈ લઈએ. તો કે ભાઈ આજની તારીખમાં યજ્ઞ કેવી રીતે કરવો. અત્યારે આપણે કળિયુગમાં જીવીએ છીએ, તો પેલાના યુગમાં સતયુગમાં શું છે, બધા લોકો જેમ કે ધ્યાન યોગ કરતા, એટલે કે જંગલમાં જઈ ભગવાનની સ્તુતિ કરતા, પ્રાર્થના કરતા, તપસ્યા કરતા, બધું કરતા, એ બધું ધ્યાન યોગ હતું. એટલે આજની તારીખમાં કળિયુગમાં ધ્યાન યોગ ટોટલી વર્જિત છે અને પોસિબલ બી નથી. અને આપણા શાસ્ત્રો પ્રમાણે એને ના પણ કહેવામાં આવેલી છે કે ભાઈ કળિયુગમાં ધ્યાન યોગ કરવો વેરી ડિફિકલ્ટી છે, કારણ કે મનુષ્ય કર્મ તો કરવું જ પડશે, કર્મ ના કર્યા સિવાય કોઈ છુટકારો નથી. પછી આવે છે ત્રેતાયુગ. ત્રેતાયુગમાં શું બધું અગ્નિ બલિદાન ને બધું હતું, જેમ આપણે જોયું અત્યારે હવન ને બધું થતું, તો બધા લોકો અગ્નિ પ્રગટાવતા અને એ રીતે બધા યજ્ઞ કરતા, સરસ મજાના શાસ્ત્રોના ઉચ્ચારણ કરતા, પાઠો કરતા, મંત્રો બોલતા, એટલા બધું બધાને જ્ઞાન બી હતું અને એવી રીતે દેવી દેવતાઓ બધા ખુશ થતા. ત્યાર પછી આવ્યો દ્વાપર યુગ. દ્વાપર યુગમાં શું થયું, બધા ભગવાન લોકો મંદિરોમાં જતા, બધા મનુષ્ય લોકો મંદિરોમાં જતા, ભગવાનની પૂજા અર્ચના કરતા, ત્યાં એની ભગવાનની સેવા કરતા, મંદિરમાં જેટલી થાય એટલી બધી સેવા કરતા અને આ રીતે બધું દ્વાપર યુગમાં થતું. પછી હવે આવી ગયું કળિયુગ. તો કળિયુગમાં તો માણસને અત્યારે મંદિરે જવાનો ટાઈમ નથી, પ્લસ ઉપરથી આવી ગયું કોરોના, મંદિરો બધા બંધ થઈ ગયા. તો હવે માણસે કરવું શું? તો કળિયુગમાં આપણે છે હરે કૃષ્ણનો જાપ કરવો એ સૌથી ઈઝી સોલ્યુશન છે અને આ એકમાત્ર સોલ્યુશન છે, એ આપણે જોશું. હવે આ હરે કૃષ્ણનો જાપ ક્યાંથી આવ્યો, આપણા શાસ્ત્રોની બધામાં કઈ જગ્યાએ બધું લખેલું છે. જેમ શાસ્ત્રોમાં આપણે જોયું ને કે કર્મ ને બધું બી સ્પેસિફાઈડ છે, તો શાસ્ત્રમાં આ બધું બી લખેલું છે કે ભાઈ કળિયુગમાં આ રીતે ભગવાનનો જાપ કરવો જોઈએ. તો એ જ સૌથી મોટો યજ્ઞ છે. તો હવે એના સંદર્ભમાં આપણે જોઈ લઈએ કે સૌથી પહેલા તો આપણે 10મા અધ્યાયમાં 25મા શ્લોકમાં જોશું, ભગવાન શ્રી કૃષ્ણ જ કીધેલું છે કે ભાઈ હરે કૃષ્ણનો જાપ કરવો એ જ સૌથી મોટો યજ્ઞ છે કળિયુગમાં. અને એ જાપ કર્યા પહેલા આપણે શું છે, હરે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસુદેવ ગૌર ભક્ત વૃંદા, આપણે જે સવારે પ્રાર્થના લઈએ છીએ એનો આ એક પાર્ટ છે. આપણે હરે કૃષ્ણ મહામંત્ર જે છે 16 અક્ષરનો, એ શરૂ કર્યા પહેલા આપણે ઇન્ટ્રોડક્ટરી મંત્ર બોલીએ છીએ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અને આ મંત્રમાં આપણે જયારે છઠ્ઠો અધ્યાય લેશું ત્યારે પણ આપણે એનો ડિટેલ મિનિંગ બી સમજી લેશું કે આનો પણ મતલબ શું છે આપણે. પછી આવે છે ભાગવતમ. શ્રીમદ ભાગવત કથાના 11મા સ્કંદમાં આપણે લખેલું છે કે ભાઈ આજ ભગવાન શ્રી કૃષ્ણનો હરે કૃષ્ણનો જાપ કરવો એ જ મોટો કળિયુગમાં યજ્ઞ છે. પછી આવે છે આપણે પુરાણમાં બી લખેલું છે કે ભાઈ કળિયુગમાં હરિનામ અને હરિનામ દ્વારા જ મોક્ષ પ્રાપ્ત કરી શકાય છે. હરિનામ સિવાય કળિયુગમાં મોક્ષનો બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. કૃષ્ણ અને કૃષ્ણના નામ સિવાય અવિભાજ્ય છે. કળિયુગમાં કૃષ્ણ પોતે હરિનામના રૂપમાં અવતરિત લે છે. સમગ્ર વિશ્વનો ઉદ્ધાર હરિનામ દ્વારા શક્ય છે. તો ડેફિનેટલી આજની તારીખમાં બી આપણે આપણું નિત્ય કર્તવ્ય કર્મ કરવાનું છે, સ્વધર્મ નિભાવવાનો છે અને સાથે સાથે આપણે ભગવાનનું નામ બી લેવાનું છે. અને આજથી હું આપ સૌને રિક્વેસ્ટ કરીશ કે એટલીસ્ટ દિવસમાં 1 માળા કરવાનો નિયમ બનાવી લ્યો. જે લોકો 1 માળાથી વધારે કરતા હોય એના માટે તો સૌથી સરસ તમારે, અને જે લોકો 16 માળા કરતા હોય, આજે પણ આપણે ઘણા બધા ભક્તો છે જે રિપીટ કરી રહ્યા છે ત્રીજી ચોથી વાર, એમાંથી ઘણા લોકો આજે 16 માળાનું બી ટાર્ગેટ એચીવ કરી લીધું છે. તો ડેફિનેટલી 1 માળાથી તો શરૂઆત કરો અને 16 માળાનું તમારે જીવનનું લક્ષ્ય બનાવવાનું, ટાર્ગેટ બનાવવાનું કે ભાઈ આપણે એ કરવી જ જોઈએ. તો આ રીતે આપણે આજની તારીખમાં જેમ આપણે આ બધું જોઈ ગયા, કળિયુગમાં આના સિવાય મોટો કોઈ યજ્ઞ કોઈ છે જ નહીં અને આ પણ એકમાત્ર જ યજ્ઞ છે. આના સિવાય બીજો કોઈ રસ્તો બી આપણી પાસે કોઈ છે નહીં, જે અહીંયા આપણે સામે જ વાંચીએ છીએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ આવે છે, બધું સમજાવ્યા પછી 19મા શ્લોકમાં કહે છે, તેથી કર્મના ફળમાં આસક્ત થયા વગર મનુષ્ય પોતાનું કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ, કારણ કે અનાસક્ત રહીને કર્મ કરવાથી મનુષ્ય પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે.
આ બધી ચીજ સમજાવી લીધા પછી હવે આ શ્લોકમાં છે ને આખી ચીજ સમરાઈઝ કરે છે ભગવાન શ્રી કૃષ્ણ. શું કેવી રીતે કર્મ કરવાનું આપણને આખું સમજાવી દીધું. એટલા માટે જ આ અધ્યાયનું નામ કર્મયોગ છે. કે સૌથી પહેલા તો કર્મફળમાં આસક્ત થયા વગર, એની ફળની ઈચ્છા નહીં રાખવાની, ફળની લાલચ નહીં રાખવાની. ફળ મળે તો બી આપણે પોતે ગ્રહણ બી નહીં કરી લેવાનું, ભગવાનને અર્પિત અને સમર્પિત કર્યા વગર. જસ્ટ એક રિમેમ્બર, ઓલો એક એક્ઝામ્પલ યાદ રાખજો આપણે, આંબાનું એક્ઝામ્પલ. અને એક માણસ જે ઘણાને ઘણી મદદ કરે છે અને બે પાંદડે થાય છે છતાં પણ આવી રીતે કરે છે. જસ્ટ બે એક્ઝામ્પલ આપણે સમજાવ્યા, તો એ રીતે યાદ કરીને આપણે કરી શકીએ કે આપણે કર્મફળનો ત્યાગ કેવી રીતે કરવો, તો એમાં આસક્ત ન થવું જોઈએ. પછી કર્તવ્ય સમજીને, એ પણ પાછી બીજી કેરેક્ટરિસ્ટિક કે ભાઈ મારે કરવાનું છે એટલે કરવાનું છે, એઝ અ મેટર ઓફ ડ્યુટી. કર્તવ્ય સમજીને કર્તવ્ય કરવાનું છે, બે ચીજ. પછી નિરંતર કર્મ કરતા રહેવું છે, કર્મને ક્યારેય સ્ટોપ નથી કરવાનું, કન્ટિન્યુઅસ કરવાનું છે. જ્યાં સુધી આપણું શરીર છે ત્યાં સુધી કર્મ કરવાનું છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું સમજાવ્યું કે શરીર નિર્વાહ માટે બી કર્મ તો કરવું જ પડશે, એના વગર છુટકારો છે જ નહીં. એટલે કર્મને ક્યારેય સ્ટોપ નહીં કરવાનું, બેસી નહીં રહેવાનું. કારણ કે અનાસક્તિ રહીને કર્મ કરવાથી મનુષ્યને પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે. હવે આ રીતે જો કર્મ કરીએ તો ભગવાન શ્રી કૃષ્ણ એન્ડ રિઝલ્ટ કહે છે કે એવી પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે. અને પરમેશ્વરની પ્રાપ્તિનો મતલબ શું? તો કે ભાઈ આપણે ફરીથી પાછું આ ભૌતિક દુનિયામાં આવવું નહીં, જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્રમાં ફસાવવું નહીં, આપણને કોઈ ચિંતા રહે નહીં, કોઈ ટેન્શન રહે નહીં કે ભાઈ મારી આગલી ગતિ કેવી રીતે થશે, દુર્ગતિ થશે કે શું થશે. એ બધા જ ભયમાંથી આપણે મુક્ત થઈ જઈએ, કારણ કે આપણને પરમેશ્વરની પ્રાપ્તિ થઈ જાય. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 19મા શ્લોકમાં આખી ચીજે સમરાઈઝ કરે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આ એક ચીજ અહીંયા ફૂલ સ્ટોપ જેવું કરે છે અને પછી એક થોડી બીજી ચીજ સમજાવે છે આના દ્વારા. હવે અર્જુનને થોડો વધારે પ્રેરિત કરવા માટે કહે છે કે મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય માણસો કરે છે, અને ઉદાહરણ આચરણ દ્વારા તો તે જે આદર્શ પ્રસ્થાપિત કરે છે તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે. એટલે દેટ મીન્સ અત્યારે ઇનડાયરેક્ટલી અર્જુનને ઇન્સ્ટ્રક્શન આપે છે બૌદ્ધિક રીતે કે ભાઈ તારે તું જે અત્યારે દાખલો બેસાડે સમાજ માટે એઝ અ ક્ષત્રિય તરીકે, બાકી બધા માણસો તને જ અનુસરશે અને તારું જ અનુકરણ કરશે. કારણ કે આજે તું એક મોટો યોદ્ધા છો, મોટો મહારથી છો, અને ક્ષત્રિયમાં તારે સારી એવી રીતે સિદ્ધિ પ્રાપ્ત કરી લીધી છે. અને જો તું અત્યારે યુદ્ધ ભૂમિ ભાગી જઈશ અને યુદ્ધ નહીં લડ, જસ્ટ ખાલી દુર્બળ અવસ્થા દેખાડીને, તો એનો કોઈ સોલ્યુશન નથી. કારણ પછી લોકો તને જ અનુસરવાનું શરૂ કરશે. એટલા માટે તું એવો સારો દાખલો બેસાડ કે સમાજમાં લોકો તને યાદ કરે, સારી રીતે યાદ કરે અને તને અનુસરે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ એને થોડુંક ઓર મોટિવેટ કરવા માટે, એને થોડું ઓર પ્રેરિત કરવા માટે આ આપણને અર્જુન દ્વારા આપણને શિક્ષા આપે છે કે આપણે પણ સમાજમાં એવો દાખલો બેસાડવો જોઈએ, પર્ટિક્યુલરલી આપણા નેક્સ્ટ જનરેશન માટે અને કોમન પીપલ ઇન જનરલ માટે, કે બધા સમાજ માટે, જો સમાજમાં આપણે સારા કરતા એવા આગ્રહ કરતા હોઈએ તો એવા કર્મ કરવા જોઈએ કે જેથી કરીને લોકો આપણને અનુસરે અને આપણાથી પ્રેરિત થાય એ કર્મ કરવા માટે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે કે તેમણે ઉદાહરણ દ્વારા અગ્રણી કરવી જોઈએ. કે દેટ મીન્સ કે ને કે ભાઈ લીડ આપણે શું કહેવાય એને, લીડ બાય એક્ઝામ્પલ. એવી રીતે પોતાનું ઉદાહરણ, પોતાનો દાખલો બેસાડીને કરવાનો, લીડિંગ ફ્રોમ ધ ફ્રન્ટ, આગળ ચાલીને દાખલો બેસાડીને તારે લડવાનું છે. અને રોલ મોડેલ સમાજ માટે આકાર આપે છે. ઘણા લોકો હોય ને કે મારો જેમ કે આ રોલ મોડેલ આ છે, જેમ કે ધીરુભાઈ અંબાણી મારો રોલ મોડેલ છે, એના જેવા મારે પૈસા કમાવા છે, આ રીતે વોટ એવર ઇટ ઇઝ. એટલે તો આ રીતે આપણે આપણો એક રોલ મોડેલ બનાવી શકીએ અને એને અનુસરણ કરી શકીએ. અને રોલ મોડેલ એવો હોવો જોઈએ કે જે ડેફિનેટલી એને પોતાના લાઈફમાં બી એનું આચરણ કરેલું હોય. તો આજે જેમ કે હું તમને 16 માળા હું આ અત્યારે કહું છું, પણ જો જ્યાં સુધી હું પોતે આચરણ ન કરતો હોઉં તો મારા શબ્દોનો કોઈ મતલબ નથી. આજે હું જયારે 16 માળા કરતો હોઉં ત્યારે જઈને હું તમને કહું તો તમારે કોઈ અસર થાય, નહીં તો એ શબ્દોનો કોઈ અસર ન થાય. તો મારે સૌથી પહેલા 16 માળા કરવી જોઈએ અને હું કરું છું. એટલા માટે હું આજે આને ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી આજે લાયક બન્યો કે હું આપ સૌને પણ કહી શકું છું. થેન્ક્સ ટુ શ્રી કૃષ્ણ ભગવાન કે ભાઈ આ રીતે આપણે બીજાને પ્રેરિત કરવા જોઈએ. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 26મા શ્લોકમાં, અહીંયા પાછું કવર થઈ જાય છે મારું. હરે કૃષ્ણ પ્રભુજી, સ્ક્રીન પર પીપીટી દેખાતું નથી. નથી આવતું પીપીટી? નહીં, કોઈને નથી આવતું કે મારે તો અહીંયા ક્લિયર આવે છે? નહીં દેખાય છે. નથી મારે આવતું? પણ આવે છે પ્રભુજી. હા, ઓ સોરી, તો મારે નથી આવતું. હવે બરોબર છે. ઓકે. આવે છે પ્રભુજી.
પરફેક્ટ આવે છે. શ્લોક નંબર 3.26. ઓકે, બરોબર, ખબર નહીં, ધન્યવાદ. મારામાં નથી આવતું. એનીવે, હમ. હવે 26મા શ્લોકમાં એ થોડીક ચીજ આગળ સમજાવે છે કે વિદ્વાન મનુષ્ય સકામ કર્મોમાં આસક્ત એવા અજ્ઞાની લોકોના મનને વિચલિત કરવા જોઈએ નહીં. હવે અહીંયા છે ને ભગવાન એક ચીજ નાનકડી હલકીથી વોર્નિંગ બી આપે છે કે ભાઈ જેમ કે સૌથી પહેલા કે છે વિદ્વાન મનુષ્ય કોણ છે? તો કે ભાઈ જેને આ બધું જ્ઞાન છે, આત્મજ્ઞાન છે, કેવી રીતે કર્મ કરવા જોઈએ એ જ્ઞાન છે, પરમાત્મા કોણ છે એનું જ્ઞાન છે, ભગવાનનું ઐશ્વર્ય શું છે બધું જે આપણે જોયું એનું જ્ઞાન છે. આ બધું જેને જ્ઞાન હોય એને કહેવાય છે વિદ્વાન માણસ. એમ નહીં કે ભાઈ પીએચડી ડિગ્રી મેળવી લીધે, આ ડિગ્રી મેળવી લીધા, આ ભૌતિક દુનિયાની બધી ડિગ્રી છે, એનો કોઈ મતલબ નથી, એ જ્ઞાન છે બી નહીં. આપણે આગલા અધ્યાયમાં બી જોશું કે ભગવાન શ્રી કૃષ્ણે જ્ઞાનની પરિભાષા શું આપી છે, કોને જ્ઞાન કીધું છે. તો વિદ્વાન જેને આ બધી ચીજ હોય એને વિદ્વાન માણસ કહેવાય છે. એટલે વિદ્વાન મનુષ્ય. હવે સકામ કર્મોમાં એટલે શું કે સકામ કર્મોમાં આસક્ત એટલે કે સ્વકામ એટલે કે સારી એવી ઈચ્છાથી થઈને, માની લો કોઈ માણસ છે કે ભાઈ પોતાની ઈચ્છા પ્રમાણે હું આમ કરી લઉં, આમ મેળવી લઉં, એ પાપ કર્મ નથી કરતો પણ સારા કામ બી કરે છે, પણ પોતાને મેળવવા માટે કરે છે, પોતાની ઇન્દ્રિય સુખ માટે કરે છે, ઇન્દ્રિય તૃપ્તિ માટે કરે છે, પોતાના શરીર ભોગવવા માટે કરે છે, એને કહેવાય આપણે સકામ. તો આ રીતે જયારે સકામ કરતો હોય અને એમાં આસક્ત થઈને કરતો હોય કે ભાઈ હું આ મેળવી લઈશ, હું આટલા પૈસા કમાઈશ તો હું આ લઈશ, ઓલો પૈસા થશે તો મારી પાસે આ આવશે, એવી રીતે બધામાં એમાં ઇન્વોલ્વ રહેલું હોય છે. એવા અજ્ઞાની લોકોને હવે આને કહે છે ભગવાન શ્રી કૃષ્ણ અજ્ઞાની, કે જેને આત્મજ્ઞાન નથી અને કેવી રીતે કર્મ કરવા જોઈએ બધું કઈ જાણતો નથી, એટલા માટે અજ્ઞાની છે. લોકોના મનને વિચલિત કરવા જોઈએ નહીં, એટલે કે આને મિસગાઈડ નહીં કરવાના. ભલે ભાઈ એની જે મરજી છે એને કરતું હોય કરવા દેવાનું, એમની કે એને સ્ટોપ કરવાનો અને એને ડાયવર્ટ બી નહીં કરવાનો, એને કન્ફ્યુઝ બી નહીં કરવાનો. પછી આગળ હજી કે છે તેમને કર્મનો ત્યાગ કરવા માટે પ્રોત્સાહન આપવું જોઈએ નહીં. એટલે એને જે પોતે કરે છે ને એને સ્ટોપ કરવા માટે આપણે એને પ્રોત્સાહન નહીં કરવાનો, મોટિવેટ નહીં કરવાનો કે ભાઈ આજે તો આવી રીતે આમ કર્મ કરે આનો શું મતલબ છે, આ બધું સ્ટોપ કર, એના કરતા ભગવાનની ભક્તિ કર, આવી રીતે આમ કર, એમ નહીં. એવી રીતે કરવા માટે બી ભગવાન ના પાડે છે. પરંતુ ભક્તિભાવપૂર્વક કર્મમાં વ્યસ્ત રહેવા પ્રેરણા આપવી જોઈએ. એટલે કે જેને આપણે એટલે સ્લો પોઈઝન જે કહીએ ને, એટલે સ્લોલી ગ્રેજ્યુઅલી જે કરતો હોય ને મને કરવા દેવાનું. સાથે સાથે એને કહેવાનું તને ખબર છે આ રીતે બી કર્મ થાય, તને ખબર છે આ રીતે આપણા બધા કર્મો બંધાઈ જાય, તને ખબર છે આપણે આગલી ગતિ કેવી રીતે થાય. આ બધી નાની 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 ચીજનું છે ને નોલેજ આપતું રહેવાનું કે જે એના છે ને સબકોન્શિયસ માઇન્ડમાં આસ્તે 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 ઉતરતું જાય. અને એ રીતે પણ શનિ એટલે કે સ્લોલી ગ્રેજ્યુઅલી એ પણ આ રીતે સરસ રીતે કર્મ કરવામાં આવતી પછી પ્રેરિત થઈ જાય અને પોતાના જે સકામ કર્મો બધા કરતા હોય એ આસ્તે આસ્તે એને ઓછા કરે, અથવા જે કોઈ ચીજ બહુ એમાં પ્રવૃત્ત હોય તો એને બંધ બી કરી દે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એક આપણને ગાઈડન્સ તરીકે બી બીજાને આપણે, આજે મેં તમને કીધું ને કે તમે જો 9 માળા કરતા હો તો 1 માળા કરો, પણ આજે હું તમને તરત ને તરત પહેલા ઇન્સ્ટ્રક્શન આપી દઉં કે તમે આજ રાતથી ને કાલથી સીધું 16 માળા શરૂ કરી દો, પોસિબલ નથી. ઇટ ઇઝ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ. એટલે કે ભાઈ 1 માળાથી શરૂઆત કરો તમે, પછી સ્લોલી ગ્રેજ્યુઅલી તમે એને વધારો. તો આ રીતે આપણે એ જ્ઞાન મેળવીને બીજાને આપણે પ્રોત્સાહિત કરવાના છે. અને એ કર્મ કરવાનું પાછળનું પહેલા એને રીઝન સમજાવવાનું કે ભાઈ આવી રીતે તને ખબર છે આ બધું, તું જે કર્મ કરે છે એનું આમ રિઝલ્ટ આવે, એની બદલે તું આમ કરતો તને આમ રિઝલ્ટ મળે. આવી રીતે બધી નાની નાની ચીજ આપણે એને સમજાવવાની અને પછી એને પ્રેરિત કરવાનો. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે. પછી 27મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જીવ મિથ્યા, જીવ એટલે કે આત્મા મિથ્યા અહંકારના પ્રભાવથી મોહગ્રસ્ત થઈને પોતાની જાતને સમગ્ર કાર્યોનો કર્તા માની લે છે, પણ હકીકતમાં ભૌતિક પ્રકૃતિના 3 ગુણો દ્વારા તે થતા હોય છે. જસ્ટ પાછો રિમેમ્બર કરો એક્ઝામ્પલ આંબાનો, અને જે માણસને બધા મદદ કરી. હવે શું વિચારે છે, મેં આમ કર્યું, મેં તેમ કર્યું, મેં બીજ વાવ્યું, મેં આટલી મહેનત કરી, મેં આટલી ડિગ્રી કરી, મેં બધા પ્રોબ્લેમ સોલ્વ કર્યા, મેં જમીન ઉપર બધું પાણી નાખ્યું, મેં એનો ખ્યાલ રાખ્યો, બધું મેં કરીને એટલે કે સમજી બેસે છે કે આ બધા કર્મો તો મેં પોતે કર્યા. પણ એકચ્યુઅલી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ મનુષ્ય બી કોઈ કર્મ કરતું નથી, પણ એકચ્યુઅલી કોના હેઠળ આવી જાય છે, કોના કંટ્રોલમાં આવી જાય છે, કોણ એની રીતે એને આંગળીના ઓલા ટેરવા રીતે નચાવે છે, કઠપુતલીની જેમ નચાવે છે, તો કે ત્રિગુણી માયા. એટલે કે ભૌતિક પ્રકૃતિ જે આ ત્રિગુણી માયાથી બનેલી છે, જેના ઉપર આપણે 14મો અધ્યાય આખો છે ત્રિગુણી પ્રકૃતિ ઉપર, સતોગુણ, રજોગુણ અને તમોગુણ, એના હેઠળ, એના નિયંત્રણ હેઠળ, એના કંટ્રોલ હેઠળ આપણે આવી જઈએ છીએ, જેવા આપણે આ ભૌતિક દુનિયામાં બંધાઈ જઈએ છીએ ત્યારે.
અને એ આપણને આ બધા કર્મ કરાવે છે. પણ આપણે પોતે કોઈ કર્મ, આપણે તો જસ્ટ એક ખાલી નિમિત્ત તરીકે હોઈએ છીએ, પણ એ પ્રમાણે આપણો સ્વભાવ બની જાય છે અને એ પ્રમાણે આપણે માનવા માંડીએ છીએ કે મેં આ મેં કર્યું. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. હવે આમાં મેં ગઈકાલે આપને કીધું હતું કે આપ કાગળ અને પેન લેતા જાજો. તો જે ઘણા લોકોનો સવાલ હોય છે ને કે કર્મ કોણ કરાવે છે, આપણે કરીએ છીએ કે આત્મા કરે છે કે કોણ કરે છે? તો અહીંયાથી એના પ્રશ્નોનો બી જવાબ મળવાનો શરૂ થઈ જશે. જેમ ગયા અધ્યાયમાં બધાને જવાબ મળવાના શરૂ કર્યા હતા કે ભાઈ આપણે આત્મા સાથે શું કેરી ફોરવર્ડ કરીએ છીએ. તો 18 અધ્યાય સુધી અલગ અલગ અધ્યાયમાં 1 શ્લોક 2 શ્લોક કે કાંઈ બી એવી રીતે આવતા રહેશે. તો પ્લીઝ તમે નોટ ડાઉન કરતા રહેજો. પછી અંતમાં તમને આખી શ્લોકોની ચેન બનાવશો તો તમને આખી ચીજ સમજાઈ જશે કે ભાઈ કર્મ કેવી રીતે થાય છે અને આપણે આત્મા બી કેવી રીતે આપણે આવતા જન્મમાં ટ્રાન્સમાઇગ્રેટ થાય છે. હવે આ પછી અર્જુન એક પ્રશ્ન પૂછે છે ત્યારબાદ કે ભાઈ આમ કેમ આવી રીતે સિચ્યુએશન થાય છે કે ભાઈ માણસ, અર્જુને કહ્યું, હે વૃષ્ણવંશી, જાણો કે બળજબરીથી તેમાં પરોવાયો હોય તે મનુષ્ય ઈચ્છતો ન હોવા છતાં પાપ કર્મમાં શામાંથી પ્રેરિત થાય છે? તે મીન્સ ઘણી વાર એવું થાય છે કે ભાઈ આપણે જે કર્મ કરતા હોઈએ આપણને ઈચ્છા ન હોય પણ કમ્પલસરી ઘણી વાર કરવું પડે. આપણે જબરજસ્તી કરતા હોઈએ એના જેવું લાગે. તો આનું પણ રીઝન ભગવાન શ્રી કૃષ્ણ આપે છે અને આમાં ભગવાન શ્રી કૃષ્ણ 3 દાખલા આપે છે અને કમ્પેરિઝન બી આપે છે સાથે સાથે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે 3 દાખલા આપણે પહેલા સમજી લઈએ. જેવી રીતે અગ્નિ ધુમાડાથી, હવે તમે જોજો ક્યાંય બી આગ લાગી હોય તો સૌથી પહેલા છે ને આપણે, જેમ કે માની તમારી સામે કોઈ મકાન હોય, મકાનમાં આગ લાગી હોય તો પહેલા આપણને આગ કેવી રીતે આપણને દેખાય? પેલા ધુવાળા આપણને દેખાય. ધુવાળા જેવા નીકળતા ને આપણને લાગે કે કંઈક આગ લાગી હશે. એટલા માટે જે કહેવત પડેલી છે, વેર ધેર ઇઝ સ્મોક ધેર ઇઝ ફાયર. એટલા માટે આપણે એ આગ છે ને એ પેલા ધુવાળાથી કવર થઈ જાય છે અને પછી જ્યારે માણસ કોઈ નજીક જઈને જોવે છે અને અથવા તો આ ધુવાળો આસ્તે આસ્તે બહાર આવે છે અને આગ ઓર મોટી મોટી થતી જાય છે ત્યારે જઈને આપણને આગ દેખાય છે. એટલે કે સૌથી પહેલા એ ધુમાડાથી કવર થયેલી હોય છે. એ આગ ધુમાડાથી જ આપણે જોઈ શકીએ છીએ કે વાહ આગ લાગેલી છે. બીજો એક્ઝામ્પલ આપે છે કે દર્પણ ધૂળથી, જેમ તમે અરીસો જોઈ શકશો, આપણે અરીસો હોય આખો ધૂળ વાળો હોય એમાં તમે તમારો ચહેરો જોઈ શકવાના હતા, એ અરીસો કોઈ કામનો જ નથી. એવી રીતે પછી ત્રીજો એક્ઝામ્પલ આપે છે ભ્રૂણ, એટલે કે ગર્ભાશયથી આવૃત હોય છે. એટલે આપણે જે ગર્ભાશય હોય છે એ એક મેમ્બ્રેનથી, એક આવરણથી કવર્ડ હોય છે. આ રીતે એની અંદર પછી બાળકની હોય છે અને એ બાળકને એમાં સુરક્ષિત બી હોય છે, પણ એને કઈ દેખાતું નથી હોતું, એ કઈ જોઈ નથી શકતો. એવી રીતે આખું કવર્ડ હોય છે. આ 3 એક્ઝામ્પલ ભગવાન શ્રી કૃષ્ણ આપે છે. એ આપવા માટે હેતુ શું છે? તો કે ભાઈ હવે આપણને સમજાવે છે તેવી રીતે જીવાત્મા, એટલે કે આપણી જે આત્મા જે છે એ આવી રીતે આપણા અજ્ઞાન વડે, આ કામ વડે, એટલે કે આપણે જે ભૌતિક દુનિયાની બધી જે ઈચ્છાઓ જે બધી છે, ખોટા ખોટા આકર્ષણ છે, એના દ્વારા આપણે બધી આપણી જે આત્મા જે છે આખી કવર્ડ અપ હોય છે અને વિભિન્ન માત્રામાં આવૃત રહે છે. કોઈકને વધારે આવું મોટું અજ્ઞાન હોય, કોઈકને વધારે એવી ઈચ્છા હોય તો વધારેનું કવર્ડ હોય, કોઈકને આવી ઓછી ઈચ્છા હોય, ભૌતિક ઈચ્છા તો ઓછું કવર્ડ હોય. પણ ડેફિનેટલી કવર્ડ બધાની આત્મા આવી રીતે થઈ જાય છે, ભૌતિક દુનિયાની ઈચ્છાઓ દ્વારા, આકર્ષણ દ્વારા અને અજ્ઞાન દ્વારા. એટલા માટે એ એવા રીતે કામમાં પ્રેરવા મજબૂર થાય છે. હવે એના પછી આ સોલ્યુશન રૂપે ભગવાન શું કહે છે 41મા શ્લોકમાં, માટે હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ અર્જુન, શરૂઆતમાં જ ઇન્દ્રિયનું નિયમન કરીને પાપના મહાન પ્રતિકામનું દમન કર અને જ્ઞાન તથા આત્મા સાક્ષાત્કારનો વિનાશ કરતાનો વધ કર. હવે સોલ્યુશન બી બતાવે છે કે સોલ્યુશન શું? તો કે ભાઈ એ જ ઇન્દ્રિયોને આપણે કંટ્રોલમાં કરવાની છે, વશમાં કરવાની છે, મનને કાબુમાં રાખવાનું છે, શનિ આસ્તે આસ્તે, અને આપણી જે મન ખરી જાય એવી રીતે બધી ઇન્દ્રિયોના વિષયો ઓટોમેટિકલી જ વયો જાય, એના તરફ કોઈ આપણને આકર્ષણ ન રહીએ, કોઈ આપણે એના તરફથી મોહિત ન થઈએ, એ રીતે આપણે એના ઉપર આપણે કંટ્રોલ મેળવવાનો છે, કાબુ મેળવવાનો છે. હવે આમાં શરૂઆતના છે ને 2 મિનિંગ થઈ શકે. જ્યારે કોઈ એવી મનમાં ઈચ્છા ઉદ્ભવે, હવે ઈચ્છા ઉદ્ભવે, આપણે બીજા અધ્યાયમાં શું જોયું હતું, એ ઈચ્છાની સાથે આપણે આપણી લાગણી એટેચ કરીએ ત્યારે જઈને પછી આપણે કામ માટે પ્રેરિત થઈએ. પછી પ્રેરિત થઈને સફળતા મળે તો થાય, નો સફળતા મળે તો ક્રોધ, પછી આખું સરસ મજાનું સર્કલ હતું ને 62 અને 63મા શ્લોકમાં એ થાય છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે શરૂઆતમાં જ જેવી ઈચ્છા જન્મી ત્યાં જ એને ફૂલ સ્ટોપ, ત્યાં જ એક બેરિયર લગાડી દેવાનું, ત્યાં જ એક આપણે પુલ બાંધી દેવાનો અને એ ઈચ્છાને ત્યાં ને ત્યાં જ આપણે એના ઉપર કાબુ મેળવી લેવાનો. અને બીજો શરૂઆતનો મિનિંગ શું છે? લાઈફમાં જેટલા જલ્દી આ ચીજ આપણે અપનાવી લઈએ
કે ને જાગ્યા ત્યારથી સવારે, અહીંયા તમે નાના બાળકોનો બધાનો ફોટો આપેલો છે, જો નાનપણમાં આપણને આ બધું જ્ઞાન ને બધું મળી ગયું હોય તો બહુ જ સારું. પણ જેને કે જાગ્યા ત્યારથી સવાર, આજથી આપણને આ જ્ઞાન મળ્યું, તો આજથી આપણે જે ભૌતિક દુનિયાને બધાની ઈચ્છાઓ છે, આજથી એમને કે એક સાથે આસ્તે આસ્તે સ્લોલી ગ્રેજ્યુઅલી જ્ઞાનને એપ્લાય કરતું જવાનું, ઈચ્છાઓને કંટ્રોલમાં રહેતું જવાનું, અને ઇન્દ્રિયોના વિષયોને બી આપણા વશમાં કરી લેવાના. તો આપણને સરસ મજાની લાઈફ મળી શકે છે, અને આત્મા સાક્ષાત્કારનો વિનાશ કરતાનો વધારો કરી શકીએ છીએ આપણે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 42મા શ્લોકમાં કહે છે, કર્મેન્દ્રિય જળ પદાર્થ કરતા ચડિયાતી છે, મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે, બુદ્ધિ મન કરતા પણ વધારે ઉચ્ચતર છે, અને સૌથી વધારે શ્રેષ્ઠતર છે તો કે આત્મા બુદ્ધિથી પણ શ્રેષ્ઠતર છે. હવે આ એક શ્લોકમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ આપણને સ્થૂળથી સૂક્ષ્મ અને સૂક્ષ્મથી સ્થૂળની આખી જર્ની કરાવે છે. એટલે કે માઇક્રોથી મેક્રો અને પાછું મેક્રોથી માઇક્રો એ કેવી રીતે થાય છે એ આપણે જોઈએ, સમજીએ. સૌથી પહેલા આવે છે કર્મેન્દ્રિય જળ પદાર્થ, એટલે કે આ બધી બહારની ભૌતિક દુનિયા બધા જે જળ પદાર્થ બધું જે છે જેના દ્વારા આકર્ષણને મોહિત થાય છે, એ જે છે મેક્રો છે, એટલે કે મોટી ચીજ છે. અને એ સૌથી વીકેસ્ટ ચીજ છે, એટલે કે આપણે સૌથી આપણે કે દુર્બળ ચીજ છે. હવે એના કરતા ચડિયાતી શું છે? કર્મેન્દ્રિય જળ પદાર્થ કરતા ચડિયાતી, એટલે કે આપણી જે કર્મેન્દ્રિય છે, આ જળ પદાર્થ જે બધા મોહ અને આકર્ષણ છે, એ બધું જે આપણે મોટી ચીજ છે. પણ એના કરતા ચડિયાતી કઈ ચીજ છે? પણ એ નાની ચીજ છે. તો કે ભાઈ આપણા કર્મેન્દ્રિય, આપણા 5 કર્મેન્દ્રિયો છે, બોલવું, આપણા હાથ પગ અને જેનિટલ્સ ની બધી આપણી કર્મેન્દ્રિય કહેવાય. તો એ એના કરતા નાની છે પણ વધારે પાવરફુલ છે. હવે એના કરતા પણ સૂક્ષ્મ શું છે? તો કે મન ઇન્દ્રિયો કરતા પણ વધારે ઉચ્ચતર છે. એટલે આપણી જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિય એના કરતા પણ વધારે પાવરફુલ છે તો કે આપણું મન, અને એના કરતા પણ સૂક્ષ્મ છે. હવે એના કરતા પણ સૂક્ષ્મ શું છે? તો કે બુદ્ધિ. મન કરતા પણ બુદ્ધિ સૂક્ષ્મ છે, પણ આપણી જે મન છે એના કરતા પણ વધારે પાવરફુલ છે. એટલે જેટલું સૂક્ષ્મ થતું જાય છે એટલું વધારે પાવરફુલ થતું જાય છે. અને સૌથી વધારે સૂક્ષ્મ શું છે? તો કે આપણી આત્મા, અને એ આપણી બુદ્ધિ કરતા પણ વધારે પાવરફુલ છે. એટલે જેમ કે આખી માઇક્રોથી મેક્રો અને મેક્રોથી માઇક્રોની આખી જર્ની ભગવાન શ્રી કૃષ્ણ એક શ્લોકમાં આપણને કરાવી દે છે, અને એ પણ પાછું વીકેસ્ટ થી લઈને સ્ટ્રોંગેસ્ટ સુધી. હવે આ આખી ચીજ આપણે પિક્ટોરિયલ રિપ્રેઝન્ટેશન દ્વારા સમજીએ કે આ કેવી રીતે છે. જેમ કે આ બધા આપણા માની લે આપણા બધા ઇન્દ્રિયોના વિષયો છે, ઇન્દ્રિયો આપણી કર્મેન્દ્રિયોના આ બધું છે. આપણી બધી કર્મેન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિયો આપણા ઇન્દ્રિયોના વિષયો તરફ, ભૌતિક દુનિયા તરફની બધા તરફ આકર્ષાય છે. એટલે કે આ 5 ઘોડા જે છે આપણે એના તરફ આકર્ષાઈએ છીએ. હવે આ 5 ઘોડાને લગામ દેવા વાળું કોણ છે? તો કે આપણું મન. એટલે કે જે મનની જે દોરીઓ જે છે જેનાથી આપણે આ બધા ઉપર કંટ્રોલ મેળવી શકીએ છીએ, એનાથી આપણે જે કંટ્રોલ મેળવવાનું છે એ આપણે આ લગામરૂપ છે મન. તો એ મનની જો દોરી ઢીલી હોય તો આપણી ઇન્દ્રિયો બેકામ થાય. પણ જો મનને આપણે કંટ્રોલમાં રાખી શકીએ, વશમાં રાખી શકીએ, એને આપણા નિયંત્રણ હેઠળ રાખી શકીએ, તો એ આપણી વશમાં આવી જાય, આપણા ઇન્દ્રિયોના વિષયો બી આપણા વશમાં આવી જાય. હવે મનને કેવી રીતે કંટ્રોલમાં આવે? તો કે ભાઈ આપણી બુદ્ધિ દ્વારા. બુદ્ધિ આપણી કે ભાઈ આપણને આ બધું જ્ઞાન મળી જાય, અને એ જ્ઞાનને આપણે એપ્લાય કરતા જઈએ, તો જેને આપણે આ બધી આપણે મન અને ઇન્દ્રિયોને બધાને આપણે કંટ્રોલમાં રાખી શકીએ. અને એનાથી પણ આપણે નીચે છે આત્મા. પણ જો આપણે એ કંટ્રોલમાં ન હોય અને આ 5 ઘોડા જેમ તેમ આગળ પાછળ બધા ભાગતા હોય, તો આપણું જે આત્મા જે છે એ જેમ કીધું ને ધુમાડા ને બધાથી કવર થયેલું છે, બિચારું પાછળ બેઠું કેટલું ગભરાતું હોય, એની દશા શું હોય, કેવી રીતે આપણો ઘોડો ભાગતો હોય આખો જીવનનો, અને એ બિચારો આત્મા કેટલો પીડિત થતો હોય. આ રીતે પિક્ટોરિયલ રિપ્રેઝન્ટેશન થી આપણને સમજાવે છે. હવે આ ચીજ આપણે થોડું ઘણું આ રીતે સમજી લઈએ કે સૌથી પહેલા શું છે, આપણને જીવવા માટે, શરીરને જીવવા માટે આપણે જેમ કે ખાવા પીવાનું જોઈએ બધું. એટલે કે ઘણા માણસો શું હોય છે કે ભાઈ 2 ટાઈમની રોટલી મળી જાય ને તો એ ઘણો સંતુષ્ટ હોય. હવે એ 2 ટાઈમનું ખાવાનું તો છે ને પશુને બી મળી જાય છે. આ સૃષ્ટિમાં ભગવાને એટલું બધું બનાવેલું છે કે પશુઓ પણ કોઈ ભૂખા નથી મરતા, તો માણસ બી મળી જાય છે. હવે કોઈ ભૂખ મરે છે એ વાત અલગ છે કે ભાઈ કોઈ એના એવા કર્મ ને એવું બધું થતું હોય ને એવું બધું અલગ વાત છે. બાકી અધરવાઇઝ ભગવાને ઇનફ બનાવેલું છે બધા માટે, અને બધા માટે 2 ટાઈમનું ખાવાનું મળી જાય છે. પણ જે માણસ આ લેવલમાં જીવતો હોય ને એ કહી શકીએ આપણે પશુની જિંદગી જીવે છે. કારણ કે પશુ પણ 2 ટાઈમ પોતાનું ખાવાનું કરી લે છે, એ પણ મળત્યા કરે છે, એ પણ ખાય પીએ છે અને મેટિંગ કરે છે, બધું કરે છે. તો આ શારીરિક સ્તર ઉપર જે માણસ જીવતા હોય એઝ ગુડ એઝ આપણે પશુનું જીવન જીવી રહ્યા છીએ કહી શકીએ. પછી આવી શકે એનું ઉપરનું લેવલ. અહીંયા છે ને માણસના અલગ અલગ લેવલ આપણે દર્શાવીએ છીએ ભગવાન.
વિષયાર્થ સ્તર, હવે જેમ કે માની લો પોતાનું ફૂડ ને બધાનું ખાવાનું જુગાડ થઈ ગયો, હવે એને શું છે જેમ કે ને રોટી, કપડા और મકાન બેઝિક નેસેસિટી જે છે, હવે એને થોડી ઘણી પોતાના પ્રોટેક્શન માટે શેલ્ટર જોવે, એક ઘર જોવે, પોતાના શેલ્ટર માટે કપડાં જોવે, ગરમ કપડાં જોવે, ઠંડા નોર્મલ કપડાં જોવે, એ રીતે બધા કપડાં. તો હવે એના ઉપર થોડોક ડેવલપ થાય છે, એના નેક્સ્ટ લેવલ ઉપર જાય છે અને પોતાના વિષયયુક્ત અથવા કે મને આ ચીજ ગમે, મને ઓલી ચીજ ગમે, એ રીતે બધી એના ઉપર કંટ્રોલ મેળવે છે અને એ ચીજ ઉપર પોતે જીવે છે. ત્યાં સુધી ચાલો બરાબર છે, ભાઈ ઠીક છે, ઓકે. હવે જ્યારે મનુષ્યનો થોડુંક ઓર ડેવલપ થાય છે માનસિક સ્તર ઉપર. હવે માનસિક સ્તર ઉપર એટલે કે શું, જ્યારે આ ભૌતિક દુનિયામાં પોતે પ્રોટેક્ટેડ થઈ ગયો, બેઝિક નેસેસિટીઝ ને બધું પૂરું થઈ ગયું, હવે થોડું જ્ઞાન મેળવવાની કોશિશ કરે છે. જ્ઞાન શેનું મેળવે છે? તો કે આ બધી ભૌતિક દુનિયાનું, એટલે કે થોડું ઘણું ગ્રેજ્યુએશન કરે, પોસ્ટ ગ્રેજ્યુએશન કરે, કોઈ CA બને કે કોઈ ડોક્ટર બને કે કોઈ બી એવી ડિગ્રી લે, બધું રીતે અને પોતાનું કર્મ કરવાનું બધું શરૂઆત કરે. એ રીતે આપણે કહી શકીએ કે માનસિક સ્તર. અને એમાંથી પછી એને થોડા ઘણા પૈસા મળે અને પછી હવે એનો લેવલ મેઇન ડિટરમાઇન થાય છે અત્યારે, જ્યારે એની પાસે થોડું ઘણું ભૌતિક નોલેજ આવી ગયું હોય છે અને થોડું ઘણું પૈસા કમાવા લાગ્યું હોય છે અને થોડું ઘણું કામ કરવા લાગ્યું હોય છે, ત્યારે કે ભાઈ હવે માણસ કયા લેવલમાં જીવવાનું ડિસાઈડ કરે છે. હજી સુધી ત્યાં જ લેવલમાં ડિસાઈડ કરે છે કે ઉલટાનું ઘણી વાર એનાથી નીચે બી જાય છે. ઘણી વાર માણસો ઉલટા લતે લાગી જાય છે અને ઓર નીચે ને નીચે જતા હોય છે, પણ ઘણી વાર પોતાની ઉત્પત્તિ કરે છે અને સદગતિ કરે છે. તો કે શું ભાઈ બૌદ્ધિક સ્તર ઉપર, બૌદ્ધિક સ્તર એટલે કે શું, ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે આ બધું જ્ઞાન મળે છે, એટલે કે વિદ્વાન માણસની ડેફિનેશનમાં આવી જાય છે, આત્માનું જ્ઞાન મેળવે છે, કર્મ કેવી રીતે કરવા જોઈએ અને કર્મનો ત્યાગ કેવી રીતે કરવો જોઈએ, કર્મ કેવી રીતે અર્પિત કરવા જોઈએ, સમર્પિત કરવા જોઈએ, આ બધી રીતે બધું શાસ્ત્રોનું જ્ઞાન બધું મેળવવાનું કોશિશ કરે છે. એટલે આપણે કહી શકીએ કે બૌદ્ધિક સ્તર ઉપર છે અને સાચો જ્ઞાની છે. નહીં કે માનસિક સ્તર ઉપર PhD ડિગ્રી મેળવવા પછી બીજું આ બધું જ્ઞાન ન મેળવે તો પણ એ કોઈ જ્ઞાની નથી કહેવાતો. ભગવાન શ્રી કૃષ્ણના કહેવા પ્રમાણે જ્યાં સુધી આ જ્ઞાન ન મેળવે અને એ રીતે કર્મ કરવાનું વર્તે નહીં, જ્યાં સુધી પોતાની ઇન્દ્રિયોને કાબુ કરતા ન શીખે, ત્યાં સુધી બૌદ્ધિક સ્તર સુધી લેવલમાં નથી પહોંચતો. હવે માની લો બૌદ્ધિક સ્તર સુધી પહોંચી ગયો, હવે એને એપ્લાય કરવાનું શરૂ થાય, એટલે કે હવે માણસે એના પ્રેક્ટિકલ ક્લાસીસ શરૂ કરવાના છે. જેમ કે માની લો આપણે બધાને અત્યારે જ્ઞાન ને બધું મળી રહ્યું છે, હવે એપ્લાય કરવાનું શું કરશું આપણે, તો કે સૌથી પહેલા એક માણસથી આપણે શરૂઆત કરીએ. તો ત્યારે જઈને માણસ આધ્યાત્મિક સ્તર ઉપર પહોંચ્યો કહેવાય કે હા ભાઈ એ માણસ સ્પિરિચ્યુઅલ લાઈફ બી જીવે છે, પોતાનું કર્મ કરે છે અને એક સરસ મજાની બેલેન્સ્ડ લાઈફ તરીકે જીવે છે. આ રીતે આપણે કહી શકીએ કે ભાઈ શારીરિક સ્તર સુધી આધ્યાત્મિક સ્તરની જે જર્ની છે માણસે કેવી રીતે એચીવ કરવી જોઈએ, અલગ અલગ લેવલ પ્રમાણે અલગ અલગ રીતે જ્ઞાન મેળવીને અને અલગ અલગ રીતે ઉત્પત્તિ કરીને, ત્યારે જ્યારે આધ્યાત્મિક સ્તર ઉપર જ્યારે એ પોતે જે જ્ઞાન મેળવેલું છે, આધ્યાત્મિક જ્ઞાન ને બધું બૌદ્ધિક સ્તર રીતે એને એપ્લાય કરવાનું કરે, ત્યારે આપણે એકચ્યુઅલી એની સ્પિરિચ્યુઅલ લાઈફ શરૂ થાય છે. કારણ કે નહીં તો ખાલી જ્ઞાન મેળવીને બેસી જાય તો એનો કોઈ મતલબ નથી. એમ કે નોલેજ નોટ યુઝડ ઇઝ અ ગાર્બેજ, તો પછી શું મતલબ છે? એટલે કે આધ્યાત્મિક સ્તર ઉપર એને એપ્લાય કરવાનું છે. તો આ રીતે મનુષ્યના અલગ અલગ લેવલ હોય છે. હવે આપણે ડિસાઈડ કરવાનું છે કે આપણે કયા લેવલથી કયા લેવલમાં જવું છે, કેટલા જલ્દી જવું છે અને એમાં આપણે કેટલી આપણે પ્રગતિ કરવી છે. તો આ રીતે આપણો અહીંયા ત્રીજો અધ્યાય પૂરો થાય છે. ટાઈમમાં થઈ ગયો છે. પુણ્ય કરો કર્મ્ય તો સ્વર્ગીય ગ્રહોમાં જઈએ, પાપ કર્મ કરીએ તો નરક ગ્રહમાં જઈએ. આ બધું તો આપણને ખબર જ છે. જેવું વાવીએ એવું લણીએ છીએ આપણે, અને આપણા જે જીવનના તમામ સુખ અને દુઃખ છે આપણા ભૂતકાળના અથવા આ જન્મના બી કર્મનું આપણને ફળ મળી રહ્યા છે. કર્મકાળનું જે ચક્ર છે ને એ સમજી લઈએ ને એકવાર આપણે, તો આપણને એટલી સરસ સુખ અને શાંતિ મળી શકે ને આ જીવનમાં જ આપણે સ્વર્ગને આપણે ભોગવી શકીએ છીએ. તો આ રીતે આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણને કર્મ યોગ આપવા દ્વારા આપણને ત્રીજા અધ્યાયનું જ્ઞાન આપણને આપે છે. તો અહીં આપણો ત્રીજો અધ્યાય પૂરો થાય છે. હવે જો કોઈને પ્રશ્ન હોય તો પ્રશ્ન આપણે લઈ શકીએ છીએ. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ટુ એવરીવન. જી હાજી, આપ પોતાને અનમ્યુટ કરીને પ્રશ્ન પૂછી શકો છો. જય શ્રી કૃષ્ણ પ્રભુજી. જય શ્રી કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી, પહેલા દિવસનો તો વિડીયો મળી ગયો તો મેં રિક્વેસ્ટ કરી હતી તો, પરંતુ આમાં શું છે, ઘણી વાર એવું થતું હોય કે કોઈ વસ્તુ પાછી ફરીથી રિપીટ કરવી હોય તો રોજે રોજના રિક્વેસ્ટ એટલી જ હતી કે રોજે રોજના જો વિડીયો ક્લિપ્સ મળી જાય તો એને અમે લાઈફ ટાઈમ માટે સેવ કરી લઈએ, અને જ્યારે પણ ઈચ્છા થાય, મતલબ કઈ પણ વસ્તુ ના સમજાણી હોય અથવા તો પાછી એને સાંભળવી હોય તો સાંભળી શકીએ પ્રભુજી, જો એવું શક્ય હોય તો.
ના, ડેફિનેટલી હું તમારે જેમ પેલો ક્લાસ કમ્પ્લીટ થયો પછી દિવસે તો મેં તરત ને તરત ડાઉનલોડ કરીને બધું કરી દીધું હતું, પણ પછી જી મારે જી જરાક ત્યાં બીજું કામ ને આવી ગયું હતું એટલે બીજા અધ્યાયનું બાકી છે અને ત્રીજા અધ્યાયનું બાકી છે. તેમ છતાં કોઈક એક જણનું મને આવ્યું હતું તો મેં એને પર્સનલી મોકલાવી દીધું હતું વોટ્સએપમાં લિંક. મારો જ હતો. અચ્છા અચ્છા, ઓકે ઓકે. તો હા ચાલો હું તો એને જો ગ્રુપમાં શેર કરી દઈશ તમારે તો થઈ જશે કમ્પ્લીટ. અને આજે પણ હું આ ત્રીજો બી અધ્યાય બી કરી દઈશ તમારે. એટલે બીજો અધ્યાય ગ્રુપમાં નથી આવેલો. ના, બીજો અધ્યાય મેં મારા ખ્યાલથી તમને જ મોકલાવ્યો છે ને, ગ્રુપમાં નથી નાખ્યો. ના હા, તો મને એ પણ નથી એક ગ્રુપ. પેલો મને મોકલાવેલો હતો. અચ્છા, એમ કે તો પેલો તો મેં ગ્રુપમાં હા બી નાખ્યો. તો જો બીજો કોણે માંગ્યો તો ખબર નહીં. બીજો બી એક જણને કોઈને મેં મોકલાવ્યો છે, એ ગ્રુપમાં હું નાખી દઈશ. અચ્છા અચ્છા. હા. જી જી પ્રભુજી. ઓકે. અને આજે આ ત્રીજો બી સાથે નાખી દઈશ, બંને હું નાખી દઈશ. જી જી જય ધન્યવાદ પ્રભુજી. જય શ્રી કૃષ્ણ ધન્યવાદ. પ્રભુજી. શ્રી કૃષ્ણ. વિરલભાઈ દેસાઈ, આપનો હેન્ડ રેઝ છે, જે પ્રશ્ન પૂછી શકો છો. હરે કૃષ્ણ. બીજા કોઈને પ્રશ્ન? જય શ્રી કૃષ્ણ મહારાજ. જય શ્રી કૃષ્ણ માતાજી. મહારાજ, મારો પ્રશ્ન એવો છે કે મારા અમુક વડીલો છે જે ખાલી કર્મમાં એટલા એ છે અને સારા કર્મ કરે છે, તમે જે કર્મ ફળનું આજે સમજાવ્યું એ રીતે, પણ એ લોકો માળા નથી કરતા. તો માળા કરવી કમ્પલસરી છે? જી માતાજી, માળા કરવી કમ્પલસરી છે એક તો. ને બીજું તમારો જે પ્રશ્ન છે એ છે કે ભાઈ સારા કર્મ કરે છે, પાપ કર્મ નથી કરતા. ડેફિનેટલી એ પણ બહુ સારું છે. પણ એક ચીજ તમને કહું કે જે આપણે એ ચીજ છે ને ચોથા અધ્યાયમાં બી સરસ રીતે કરશું, કારણ કે ચોથો અધ્યાય ફરીથી કર્મયોગ છે અને એ જે તમે અત્યારે પ્રશ્ન કરો છો એના ઉપર જ છે કે ભાઈ સારા કર્મો કરવા બી છે ને એકચ્યુઅલી દોષયુક્ત છે એમાં. અને એમાં એક આપણે નિગ મહારાજની સ્ટોરી બી લેશું સરસ રીતે, કે આવી જ રીતે સારા જ કર્મ કરતા હતા. કે જે ઘણા લોકો શું માનતા હોય છે કે ભાઈ જન સેવા એ જ પ્રભુ સેવા. સારા કર્મ કરો, લોકોની હેલ્પ કરો, લોકોની મદદ કરો એટલે થઈ ગઈ તમારી પ્રભુ સેવા. પણ એકચ્યુઅલી એવું નથી. પ્રભુ સેવા એ જન સેવા છે. પેલા પ્રભુની બી સેવા કરો અને સાથે સાથે તમે જન સેવા થતી હોય તો એ બી કરો. પણ તમે માનીને બેસી જાઓ કે ભાઈ મેં જન સેવા કરી એટલે કે પ્રભુ સેવા થઈ ગઈ, તો એવું નથી. હવે ઘણી વાર શું છે, આમાં એક ચીજ સમજવા જેવી છે. ભૌતિક દુનિયા અલગ છે અને આધ્યાત્મિક દુનિયા અલગ છે. જેમાં જે આપણે ટેબલમાં બી જોયું, આધ્યાત્મિક સ્તર ઉપર આપણે કર્મ થવા જોઈએ અને આધ્યાત્મિક સ્તર સુધી આપણે પૂછવું જોઈએ. તો જ્યાં સુધી આપણે ભૌતિક દુનિયામાં જે બધા કર્મ કરીએ છીએ ને, ઇવન સારા કર્મ બી કરીએ છીએ ને, તો પણ એ આપણને બાંધી લે છે ભૌતિક દુનિયા પૂરતા જ. એ આપણા આધ્યાત્મિક દુનિયાના કર્મના કાઉન્ટમાં આવતું નથી. તો જેમ કે માળા કરવું ને એ બધું જે કરવું છે ને, આધ્યાત્મિક દુનિયાના કર્મમાં કાઉન્ટ થાય છે. તો જ્યાં સુધી એ કર્મ તમે ન શરૂઆત કરો ત્યાં સુધી આ બધા કર્મ તમારે એટલા કોઈ ઇમ્પોર્ટન્સ રહેતા નથી. સારા કર્મ કરે છે બરાબર છે, ખોટી વાત નથી, સારી વાત બી છે, પણ આધ્યાત્મિક કર્મ બી સાથે સાથે કરવા થવા જોઈએ. તો જેથી કરીને તમને એનો બેનિફિટ બી છે ને મલ્ટીપ્લાય થાય અને તમને સારી એવી થાય પ્રાપ્તિ. જેમ કે આમાં ભગવાન શ્રી કૃષ્ણ કે શું કે છે આપણને, કે એને ઈશ્વર પ્રાપ્તિ થાય છે. ત્યારે ભૌતિક દુનિયામાં સારા કર્મો કરવાને શું પ્રાપ્તિ થાય છે? ફરીથી પાછું ભૌતિક દુનિયામાં જવું પડે છે. એને ઈશ્વર પ્રાપ્તિ નથી થતી. તો ધીસ ઇઝ ધ મેઇન ડિફરન્સ. એ આપણે ચોથા અધ્યાયમાં ઓર સરસ રીતે હજી સમજશું આપણે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. વિરલ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે, કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો. રાજેન્દ્ર પ્રભુજી, ગીતા લઈ આવ્યા? નહીં જી, આજકાલમાં આવી જવી જોઈએ. ઓકે ઓકે, બરાબર છે. ચાલો. આવી જશે કારણ કે મને દિલથી ઈચ્છા છે વાંચન કરવા માટેની, પઠન કરવા માટેની. અને નવી નવી ચોપડી આવી ને ત્યારે બહુ સરસ રીતે વાંચવાની ઈચ્છા થાય. ના, એકચ્યુઅલી મારી પાસે આખો 16 બુક અને ગીતા આઝ ઇટ ઇઝ હતી જ, પણ પછી મમ્મી ના ડેથ પછી મેં લાઇબ્રેરીમાં ડોનેટ કરી દીધી એટલે વેક્યુમ થઈ ગયું. નહીં તો હતી જ મારી પાસે. ઇસ્કોન નો જ આખો સેટ હતો, 18 અને એક સારાંશમાં જે આપણે ગીતા ની જે બુક છે એ.
18 ભાગવતમ હશે તમારી પાસે. હા 18 ભાગવતમ અને ભાગવતમ હશે, શ્રીમદ ભાગવતમ, બરાબર. તેજસ પ્રભુજી, કાલે આપ અનુવાદ લેશો દીપ્તિ માતાજી સાથે? કે પછી હું લઈ લઉં? હરે કૃષ્ણ તેજસ પ્રભુજી. ઓકે, ચાલો, કઈ વાંધો નહીં, હું જ લઈ લઈશ. બીજા કોઈ પ્રશ્ન?